કહેવાય કે આપણે બધા જ સાથે જ્યારે માળા કરીએ, ભગવાનને બોલાવીએ, તો ચોક્કસ ભગવાન એવું વિચારે કે મારા આટલા બધા જેને કહેવાય કે ભક્તો છે મને પોકારી રહ્યા છે, તો આપણી વચ્ચે આવી જાય. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હરે કૃષ્ણ. ઓકે, તો આજે જેમણે વિડીયો ઓન સાથે માળા કરેલી છે તેમનો ધન્યવાદ કરું છું. જયશ્રી માતાજી, જલ્પા માતાજી, કેયુર પ્રભુજી, હેતલ માતાજી, મૌસમી માતાજી, જિગીશા માતાજી, ફાલ્ગુની માતાજી, તેજસ પ્રભુજી અને ખુશી માતાજી. તો આજે બહુ ઓછા લોકોએ વિડીયો ઓન સાથે માળા કરી છે. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ છે અને ખૂબ જ આનંદ થયો સાથે માળા કરવાથી. ખુશી માતાજી તમને કોહોસ્ટ બનાવેલા છે, એટલે યુ કેન કંટ્રોલ ધ ઓડિયન્સ. યસ. ઓકે, જલ્પા માતાજી, હરે કૃષ્ણ. તમે એક કીર્તન કરી શકો છો? સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. એ નથી કે આપણે યાત્રા ત્યારે પ્રારંભ કરી. નમઃ વિષ્ણુ કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा
राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग, जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग, जय राधा कृष्ण चंद्र राधे, जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा, जय श्री राधे गोविंदा, जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा, जय श्री राधे गोविंदा, जय श्रील प्रभुपाद जय श्रील प्रभुपाद, जय श्रील प्रभुपाद जय श्रील प्रभुपाद। हरे कृष्ण। हरे कृष्णा। थैंक यू माताजी। हरे कृष्णा। हरे कृष्ण। ओके, वेरी नाइस। તમારા બધાનું સ્વાગત છે. We have already 60 people. Okay, વંદના મહેતા માતાજી, સીવી વ્યાસ પ્રભુજી, થેન્ક યુ, વેલકમ. નરેશ સરૈયા પ્રભુજી, રેહાંશ પ્રભુજી, ઓકે, ધ્વનિ દેસાઈ માતાજી, જિગીષા દેસાઈ માતાજી, મૌસમી પટેલ માતાજી, ઓકે ઓકે ઓકે, થેન્ક યુ ફોર કમિંગ. આપણે શરૂ કરીએ પહેલા એક જેને કહેવાય કે ક્વિક રિકેપ કરી લઈએ. તો રિકેપમાં આપણે સૌથી પહેલા અધ્યાયના રિકેપ કરી લઈએ, પહેલા અને બીજા અધ્યાયનું જે કહેવાય કે કમ્બાઇન રિકેપ, રાઈટ? તો એ કમ્બાઇન રિકેપમાં આપણે જોયું કે અર્જુનના 5 પ્રશ્ન હતા અને એના ભગવાને જવાબ આપ્યા, રાઈટ? અને એ ઉપરાંત આપણે બીજું એ જોયું કે કૃષ્ણજી પાંડવોની સાઈડ હતા, એટલા માટે વિજય સુનિશ્ચિત હતો. અને ભગવાનને અચ્યુત કયા છે, ભગવાનના 68 અલગ અલગ નામથી બોલાવ્યા છે, અર્જુનને 23 નામથી બોલાયા છે. અને પછી બીજા અધ્યાયમાં આવીએ તો ભગવાન શું કહે છે કે થોડોક પણ પ્રયત્ન કર્યો હશે ભક્તિમાં ભગવાનના માટેનો તો એ પ્લસ થતો જશે. અડધું છૂટી નહીં જાય. 10મું પૂરું થતા પહેલા જો પરીક્ષા ના આપી તો આપણું રહી જાય અને બીજા વર્ષે 0થી સ્ટાર્ટ કરવું પડે, એવું નહીં. તો એ કયો શ્લોક છે? તમારામાંથી કોઈ એ બતાવી શકે કે કયા શ્લોકમાં ભગવાને કીધું કે થોડોક પણ પ્રયત્ન કર્યો હશે તો પણ એ એળે નહીં જાય? અને જેને કહેવાય કે ગમે ત્યારે આપણે ચાલુ કરીશું તો ત્યાંથી જ ચાલુ કરવું પડશે. તો તમારામાંથી જે કોઈને પણ ખ્યાલ હોય એ હેન્ડ રેઝ કરી શકે છે.
અને એ શ્લોક બોલી શકે છે. હરે કૃષ્ણ. કોઈ પણ નથી પ્રભુજી. કોઈ નથી. ઓકે, જેને આવડતું છે, બીજા કોઈ આપણા જૂની બેચ વાળા બી હોય તો they can take an opportunity. It's all right. થોડોક પ્રયત્ન પણ ચાલશે, ભગવાન એવું કહે છે, એકદમ થોડો. બરાબર. તો એ કયો જેને કહેવાય કે શ્લોક છે? બુદ્ધિયુક્ત જહતીય. ના, એક શબ્દ જ બોલવાનો છે માતાજી, તમે નજીક જ છો એને. અક્ષતા માતાજીને અનમ્યુટ કર્યા. અક્ષતા માતા. યસ, અક્ષિતા પંડ્યા માતાજી. હા, અક્ષિતા પાનવાલા માતાજી. હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ. સર, આઈ ડોન્ટ નો ધ શ્લોક ખ્યાલ નથી, બટ એટલું ખ્યાલ છે, સુકૃતિ એટલે સારા કર્મોનું બેંક બેલેન્સ વધે જ છે, કદી નાશ ન થાય. 2.40 શ્લોક નંબર. પરફેક્ટ છે માતાજી. થેન્ક યુ વેરી મચ. ઇટ ઇઝ શ્લોક નંબર 2.40 ઓનલી. નેહા વિક્રમ નાશોસ્તિ સ્વલ્પમયો સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. બરાબર છે. થોડોક પણ પ્રયત્ન કર્યો હોય તો એ નાશ પામતો નથી. બહુ સરસ અક્ષિતા માતાજી, થેન્ક યુ વેરી મચ. ઓકે, પછી ભગવાને બિઝનેસ માઇન્ડસેટની વાત કરી છે. છેક આજથી 5000 વર્ષ પહેલા. આપણે તો અત્યારે કરીએ બિઝનેસ માઇન્ડસેટ. તો બિઝનેસ માઇન્ડસેટ ભગવાને જે વાત કરી એ શ્લોકનો એક શબ્દ, ખાલી એક શબ્દ જ, આખા શ્લોકની જરૂર નથી. એનીબડી કેન સે? યસ, જલ્પા માતાજી, તમે જ આપશો. વ્યવસાયાત્મિકા બુદ્ધિ. વ્યવસાયાત્મિકા બુદ્ધિ. થેન્ક યુ વેરી મચ. તો વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકે હે કુરુ નંદન. એટલે બુદ્ધિ કેવી હોવી જોઈએ? એકદમ દ્રઢ, તમારા બધા જેવી. તમે આજે ચોથો દિવસ છે તો પણ એક નવા નિશ્ચય સાથે, નવા ધૈર્ય સાથે, નવા ઉત્સાહ સાથે આવી ગયા છો, રાઈટ? ઘણા બધા કોન્સેપ્ટ એવા લાગે કે એને કેવી રીતે જીવનમાં ઉપયોગ કરી શકાય, છતાં પણ તમે જેને કહેવાય નિશ્ચય સાથે જે કર્યો છે એનાથી તમે આવી ગયા. એટલે તમારી બુદ્ધિ પણ વ્યવસાયાત્મિકા બુદ્ધિનો એક પરચો આપી રહ્યું છે. અને ભગવાને કીધું છે જેમ જેમ આપણે ભક્તિ માર્ગમાં આગળ વધશું એમ એમ આપણી બુદ્ધિ નિશ્ચયાત્મક, વ્યવસાયાત્મિક જ થતી જશે. એટલે એ જે નિશ્ચયાત્મક બુદ્ધિ થાય એ આપણને બધામાં કામ લાગે. ભક્તિમાં તો આપણને આગળ વધારે, પણ ભૌતિક જીવનમાં તો કૂદકે ને ભૂસકે આગળ વધારે એમ. એટલે આપણે હંમેશા વી શુડ બી ક્લિયર કે જ્યારે હવે આપણામાં ભગવાનની કૃપાથી કંઈક આધ્યાત્મિક શક્તિ આવશે તો આપણે એનો ઉપયોગ એવી રીતે કરશું કે આપણે ભગવાન પાસે વધારે સ્પીડથી, જેટ રોકેટની સ્પીડથી આગળ વધીએ, રાઈટ? કારણ કે એ શક્તિ એટલી જબરદસ્ત હોય છે કે બીજા સંસારિક કામો તો તમારે આમ જેને કહેવાય કે એક ચપટીમાં જ પૂરા થઈ જાય. અને આના પ્રત્યક્ષ અનુભવો ઘણા બધા છે. શ્રીલા પ્રભુપાદનું ઉદાહરણ લઈ લો કે શૂન્યમાંથી સર્જન કર્યું, રાઈટ? અને એમને એમ કીધું હતું કે હું 40 રૂપિયા સાથે અમેરિકામાં ઉતર્યો અને 108 મંદિર એમને જતા પહેલા બંધાયા. અત્યારે તો કદાચ હજારો મંદિરો છે. અને જેને કહેવાય આખું એમ્પાયર, અને આખા વર્લ્ડમાં એવું કોઈ કન્ટ્રી બાકી નહીં કે જ્યાં એમનું ઇસ્કોનનું સેન્ટર ના હોય. એટલે ધેટ ઇઝ વોટ ઇઝ ધ સ્ટ્રેન્થ વિચ ગીવ્સ બાય ચેન્ટિંગ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હૃદયની પવિત્રતા થતી જાય એમ એમ શબ્દોમાં વજન આવતું જાય. શબ્દોમાં વજન આવે અને એના કારણે બધા કાર્યો જે હોય અનુકૂળ થઈ જાય. ઓકે, થર્ડ પોઈન્ટ ભગવાને એક કીધું છે કે ભક્તિ જે છે એ ત્રણેય ગુણોથી ઉપર છે. કે ત્રૈગુણ્ય વિશે આવેદા નિસ્ત્રય ગુણ્યો ભવાર્જુન. એટલે આપણે આ 3 ગુણોથી ઉપર કેવી રીતે જવું? તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. તો એક જ રસ્તો છે, ભક્તિ પકડીશું તો ઉપર જઈ શકાશે. બાકી માઇન્ડ કંટ્રોલનો બીજો કોઈ પણ ઉપાય અજમાઈએ તો એમાં નિષ્ફળ જવાના પૂરા ચાન્સ છે. અને ભગવાને આગળ 3જા અધ્યાયમાં આપણને કીધું કે યજ્ઞાર્થ કર્મણો અન્યત્ર. એટલે કાલે 2 પ્રેક્ટિકલ આપણે શીખ્યા. એ કયા 2 પ્રેક્ટિકલ છે? આપણે આ થિયરી ગીતાની જે શીખી રહ્યા છીએ, જે તત્વજ્ઞાન આપણને મળી રહ્યું છે, એ સાથે 2 પ્રેક્ટિકલ કરવાની વાત થઈ હતી. તો કોણ જવાબ આપી શકશે તમારામાંથી, જેને બી who can answer this? વંદના માતાજી હેન્ડરેઝ કર્યો તો એમને અનમ્યુટ. યસ, વંદના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, એક તો ભગવાનને દરરોજ પ્રસાદ ધરાવીને જ જમવું જોઈએ, એટલે ભોગ ધરાવીને ભગવાનને. બીજું કે સંકીર્તન, જપ યજ્ઞ, સંકીર્તન પણ એટલું જ મહત્વનું છે. આ 2 વસ્તુ જિંદગીમાં ખાસ આપણે કરવા જેવી છે. યસ, થેન્ક યુ માતાજી. બહુ જ એકદમ પરફેક્ટ આન્સર છે તમારો. અને જે જીવનના બહુ જ મોટામાં મોટા અને મહત્વના 2 પ્રેક્ટિકલ આ છે. યજ્ઞ કરવાનું કીધું છે, તો યજ્ઞ આપણે કઈ રીતે કરી શકીએ? આપણે ભગવાનનું નામ લઈને. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી ભગવાન કહે છે 10મા અધ્યાયમાં. એટલે આપણે યજ્ઞ જરૂર કરવો જોઈએ. યજ્ઞ કર્યા વગર ખાઈએ
તો કાલે શ્લોક આવ્યો તો યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બસી પૂજ્યતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. એટલે યજ્ઞ કર્યા વગર ખાઈએ તો પાપ જ છે, કંઈ પણ ખાઈએ આપણે. એટલે તમે વિચારો કે ભગવાન પોતે પાપનો શબ્દ યુઝ કરે છે, તો આપણે એ પાપમાં પડવું જોઈએ નહીં અને ભગવાનને અર્પણ કરીને જ ખાવું જોઈએ. અને પોતાનું જે પણ આપણું જે કામ હોય એ કામને આપણે ભગવાનની સાથે કનેક્ટ કરવાનું છે. મયી સર્વાણી કર્માણી, એટલે ભગવાને કીધું છે બધા જ કર્મો મને અર્પણ કરીને તું કર. પછી કરવામાં કોઈ વાંધો નથી. જે કરીએ છીએ એ જ કરવાનું છે, કશું છોડવાનું નથી. અર્જુન ક્ષત્રિય હતો, એને યુદ્ધ કરવાનું કીધેલું તો એને યુદ્ધ કરવાનું છે. આપણે પણ આપણા જીવનમાં યુદ્ધથી કંઈ ઓછું નથી કરી રહ્યા. રોજ કંઈકનું કંઈક નવું નવું ચાલતું હોય, રાઈટ? તો આપણે જે કરીએ એ ભગવાનને અર્પણ કરીને કરીએ તો દેટ વિલ બીકમ અવર સર્વિસ ટુ લોર્ડ. ભગવાનની સેવા થઈ જશે. ઓકે, સો દેટ ઇઝ વોટ સ્મોલ રિકેપ વોઝ. પહેલા અધ્યાયનું નામ કોણ કહેશે? અને એ પણ નામ ભગવદ્ ગીતા યથારૂપમાંથી. ઓકે, વી કેન, આમાં તો બહુ બધા નામ હાથ ઊંચા થવા જોઈએ. એટલે આઈ રિક્વેસ્ટ પહેલા અધ્યાયનું નામ, અને એ પણ ભગવદ્ ગીતા યથારૂપમાંથી. હરે કૃષ્ણ. હા, 5 50 પ્રભુએ 50 લોકોએ નામ હાથ ઊંચા કરવા જોઈએ. ઓકે, હુ ઇઝ ગિવિંગ? હરે કૃષ્ણ. સૈન્ય નિરીક્ષણ. સૈન્ય નિરીક્ષણ. થેન્ક યુ કેયુર પ્રભુ. વેરી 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 એપ્ટ આન્સર. કારણ કે ઘણા બધા લોકો અર્જુન વિષાદ યોગ કહે છે, પ્રભુપાદે નામ આપ્યું નથી. અડધા શ્લોકમાં સૈન્ય નિરીક્ષણ છે, અડધા શ્લોકમાં 28 થી આગળના 46 શ્લોકમાં અર્જુન વિષાદ યોગ છે. એટલે ઘણા આચાર્યો આ પ્રમાણે નામ આપે, ઘણા આ પ્રમાણે. પણ આપણે ભગવદ્ ગીતા યથારૂપ વાંચીએ છીએ એટલા માટે એનું નામ. બીજા અધ્યાયનું નામ શું છે? હરે કૃષ્ણ. હવે અગેન સેમ ક્વેશ્ચન. એટલીસ્ટ 50 people should raise their hand. 50 લોકોએ નામ હાથ ઊંચા કરવા જોઈએ. યથારૂપ માટે પીએસ જૈન પ્રભુજીને કર્યા. હા, પીએસ જાની પ્રભુજી. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એ મ્યુટ થઈ ગયા પાછા. ખુશી માતાજી, એમને અનમ્યુટ કરો તો. એ ગલતીથી મ્યુટ થઈ ગયા. કર્યા. હા, હરે કૃષ્ણ. હેલો. હા, બોલો. બીજા અધ્યાયનું નામ સાંખ્ય યોગ. બીજા અધ્યાયનું નામ સાંખ્ય યોગ. ઓકે, એનીબડી એલ્સ who would like to try? ખુશી માતાજી, we can give attempt. થેન્ક યુ. એનું એક નામ છે આર્યું, પણ આપણે યથારૂપ માટેનું નામ જોઈએ છે. સીમા માતાજી. સોની માતાજીને કર્યા છે. હા, સીમા માતાજી. હરે કૃષ્ણ. ગીતા. હરે કૃષ્ણ પ્રભુજી. ગીતાનો સાર. ગીતાનો સાર. વાત કરેલી કે આખું ગીતાનું જ્ઞાન આ બીજા અધ્યાયમાં જ છે. ગીતાનો સાર. ઓકે, થેન્ક યુ વેરી મચ માતાજી. માતાજી, આજે તમે જપમાં જપ પૂરો થયા ત્યારે આયા હતા. કાલે વહેલા આવી જજો. થોડું હમણાં શેડ્યુલ ટાઈટ ચાલે છે. હા. તમને તમારું કનેક્શન ભગવાન સાથે એકદમ એને કહેવાય સ્ટ્રોંગ થઈ જાય તો અમને પણ એનો લાભ મળે. યસ. થેન્ક યુ. કાલથી શ્યોર. યસ. હરે કૃષ્ણ. ત્રીજા અધ્યાયનું નામ શું હતું? ઓકે, હાઉ મેની હેન્ડ્સ? લેટ્સ. હેતલ દવે માતાજીને અનમ્યુટ કર્યા. કર્મયોગ. કર્મયોગ. ઓકે, થેન્ક યુ. બરાબર છે. સો વિથ ધેટ વી આર થ્રુ. શ્રેયાંશ, એમને હજી બી હેન્ડ અપ કરેલો છે. શું છે માતાજી, કઈ કહેવાનું છે તમારે? ઓકે, ફાઇન. નથી. કૃષ્ણ. હરે કૃષ્ણ. તમને ફોન કરતો નંબર છે તાર પાસે? ઓકે, તો આપણે શરૂઆત કરીએ. કારણ કે આજનો અધ્યાય જે છે એમાં ઘણું બધું જ્ઞાન છે. એનું નામ જ જેને કહેવાય દિવ્ય જ્ઞાન છે. એટલે આપણે આ અધ્યાયમાં જેને કહેવાય કે સારા સારા મુદ્દાઓને ડિસ્કસ કરવાના છે. એટલા માટે મીઠી માતાજી, તમે મ્યુટ કરી શકો પોતાને? હાલો. જય શ્રી કૃષ્ણ ભાઈ. મીઠી મજામાં. તારું કામ કર્યું. બે બેઠા ગીતાનો સાર સાંભળીએ છીએ.
હા ગીતાનો. એટલે એમાં હરે પ્રશ્ન કૃષ્ણ. ભાઈ પૂછ્યો કે બીજો જે અધ્યાય છે એનું નામ શું એમ. ફોન અ ફ્રેન્ડ ચાલે છે. હા, વેરી નાઇસ. હા what we will do, we'll have to એ mute. મ્યુટ બી નથી થઈ રહ્યા પ્રભુજી એકચ્યુઅલી અમારાથી. Oh my God. Okay, now I think it is done. આઈ એમ મ્યુટિંગ ઓલ, જોઈએ થઈ જાય તો. તો હા, is that all mute? યસ. Okay, thank you. ના હજુ એ તો અનમ્યુટ નથી મ્યુટ નથી થઈ રહ્યા. Okay, we will start. હા પ્રભુજી એમનામાં સ્પીકર જ બતાવતા નથી. Okay, no problem. We will start. શ્રીલા પ્રભુપાદના ચરણ કમળોમાં હાર્દિક વંદન કરીને આજનો બહુ જ અદ્ભુત અધ્યાય આપણે શરૂ કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રીગુરું શ્રીયુતમ પદકમલમ શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ કૃષ્ણ પાદામ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधो जगतपते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. हे कृष्ण चैतन्य श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. ओके, so we share the screen and we come to Jnana Yoga. Okay. અદ્ભુતમ દેખાય છે મારી સ્ક્રીન? હરે કૃષ્ણ. હા પ્રભુજી દેખાય. ઓકે, થેન્ક યુ. સો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન મળશે આપણને. એને ઘણી જગ્યાએ જ્ઞાન યોગ કીધો છે, જ્ઞાન મેળવવા માટેનો યોગ કીધો છે. અને જે ચિત્ર છે એ જ બતાવે છે આપણને. જોયું ને, ગુરુ કેવા છે? વ્યાસજી જેવા ગુરુ છે. અને શિષ્ય પણ કેવો છે? જેને કહેવાય કે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પૂર્ણ રીતે તૈયાર. અને આજુબાજુનો માહોલ પણ કેવો છે કે જે જ્ઞાન આપવા માટે ને જ્ઞાન લેવા માટે અનુકૂળ હોય એવો માહોલ છે. સો ધીસ ઇઝ હાઉ ધ નોલેજ ઇઝ ટુ બી રિસીવ્ડ. અને આ જ્ઞાન આપણને શેનાથી મળે છે? ભગવદ્ ગીતા તેના મૂળ રૂપેમાંથી મળે છે. શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદે આપણને આ ઓરિજિનલ ભગવદ્ ગીતાનું ભાષાંતર આપ્યું છે. બાકી ઘણા બધા જેને એવું કહેવાય કે એના ભાષાંતર છે, પણ એ ભાષાંતર જે છે એમાં માયાવાદ ભરેલો છે, એટલે યોગ્ય નથી. સોક્રેટિસ એવું કહે છે, જે બહુ મોટા ફિલોસોફર હતા, રાઈટ, કે હું ફક્ત એટલું જ જાણું છું કે હું કશું જાણતું નથી. અને આટલા મોટા ફિલોસોફર આવી વાત કરે, અને આપણે તો રોજ એવી વાત કરતા હોય મને તો બધી ખબર છે, મને બધું આવડે, રાઈટ. પહેલાના જમાનામાં નવો MBA નો કોર્સ આવ્યો તો લોકો એનું ફૂલ ફોર્મ એવું કરતા, મને બધું આવડે. એટલે આજે બધા જ આપણે બધા MBA હોઈએ છીએ, કારણ કે અહીંયા બધા બીજાને સલાહ આપવા તૈયાર હોય છે, રાઈટ. તો આવા મોટા ફિલોસોફર પણ જયારે આવું કે એટલે આપણે જરૂર વિચારવું જોઈએ કે ખરેખર એવું છે. જે વંદાની ટોળી હોય એમાં વંદો ગમે તેટલો હોશિયાર હોય, પણ એ કદી જેને કહેવાય કે આપણી હાઈ ક્વોન્ટમ મિકેનિક્સ ને એ બધું ના સમજી શકે, રાઈટ. અને એમને કઈ ફરક બી ના પડે કે એમને ખબર પડે છે કે નહીં. એટલે કલિયુગમાં, એટલે આપણે જે ટાઈમમાં છીએ, કલૌ શુદ્ર સંભવા એવું કહે છે પ્રભુપાદે. એવું ઘણું બધું શાસ્ત્રોમાંથી કોટ કરેલું છે. એટલે આધ્યાત્મિક દુનિયામાં આપણે પણ વી આર લાઈક અ સ્મોલ કોકરોચ. ઓકે, નાઇસ. તો ટુ સ્ટાર્ટ વિથ 4.1 શ્રી ભગવાન ઉવાચ એમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીક્ષ્વા કવે બ્રવીત. ભગવાન કહે છે
પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યો અને મનુએ વળી ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. એટલે ભગવાન અર્જુનને એવું કહે છે કે હું તને જે જ્ઞાન આપી રહ્યો છું એ કંઈ એવું નથી કે હું હાલને હાલ આમ પેલું પ્રોડ્યુસ કરી અને નવું કંઈક શોધીને આપી રહ્યો છું. આપણી તો બુક્સમાં કેવું હોય કે બુક્સો દર સાલ બુક્સ બદલાતી જાય, રાઈટ? બુક્સમાં કંઈક નું કંઈક નવું નોલેજ એડ થાય. એટલે પહેલા હતું એ ખોટું હતું, હવે કંઈક નવું આવ્યું એમ. જૂની થિયરીને કોઈ નવો વૈજ્ઞાનિક હોય તો કે આ જૂની થિયરી ખોટી છે, હવે નવી થિયરી આપે રહ્યો. પણ ભગવાન કહે છે કે આ જે વિજ્ઞાન છે, હું તને જે સાયન્સ આપી રહ્યો છું, ગીતાનું સાયન્સ છે ભાઈ, આપણું જેને કહેવાય કે ઇટ્સ અ સાયન્સ ઓફ સ્પિરિચ્યુઆલિટી. તો એ જે સાયન્સ છે, ભગવાન કે હું તને અહીંયા ઓન ધ સ્પોટ મારું મેન્ટલ કોન્કોક્શનથી ઉત્પન્ન કરીને નથી આપી રહ્યો. એ મેં સૂર્યદેવ વિવસ્વાનને આપેલું. વિવસ્વાને એ કોને આપેલું? મનુને આપેલું, માનવોના પિતા. અને મનુએ જે રઘુવંશમાં શ્રીરામજી અવતર્યા એ કુલમાં જે ઈક્ષ્વાકુ હતા રાજા, એમને આપેલું. એટલે ભગવાન આખી થિયરી ક્લિયર કરે છે. જુઓ, ભગવાન બી પરંપરામાં માને છે. આપણે તો અહીંયા આગળ એવું કે પરંપરાને તો છોડી જ દેવાની, કે પરંપરાને શું વાત છે કે આપણે પરંપરા નહીં, આપણી બુદ્ધિ ચલાવવાની, આપણે ટેસ્ટ કરવાનું. યસ, બુદ્ધિ ચલાવવાની છે, ટેસ્ટ કરવાનું છે, આંધળો વિશ્વાસ નથી મૂકવાનો, ઠગાવાનું નથી ને ઠગવાનું નથી. દેટ ઇઝ ઓલ રાઈટ. બટ એટ ધ સેમ ટાઈમ when we have something which is coming from lakhs of years, billions of years, એટલું જૂની આપણા વેદોમાંથી આવે છે, તો એ જે પ્રમાણભૂત છે ને એ ખરેખર જો ગુરુ પરંપરામાં આવતી હોય તેની પર વિશ્વાસ આપણે મૂકવો પડે. હવે અંગ્રેજો જયારે આપણે અહીંયા આગળ હતા, નવા આવ્યા અંગ્રેજો, એટલે અંગ્રેજો કે આ ભારતીયો તો બધા જે કહેવાય કે કેવા છે કે ગમાર છે. કેમ? તો કે કાઉડંગ એટલે પેલું ગાયનું જે છાણ હોય ને એને બી ઘરમાં એ લોકો લગાવે, કે કોઈ દિવસ કે કોઈ પ્રાણીનું કે કોઈ વ્યક્તિનું જે મળ હોય એ મળ કંઈક પવિત્ર હોય. એટલે એમને કીધું કે આ ભારતીયો બધા ગમાર છે, બરાબર. પછી 1900ની સાલમાં એમને રિસર્ચ ચાલુ કર્યું અને 1940 લગભગ એ લોકો જવાના હતા ત્યારે 40 વર્ષે એમને પ્રૂવ કર્યું કે ના, ગોબર જે છે, ગાયનું જે છાણ છે, એ ખૂબ જ સાયન્ટિફિકલી એના ગુણો બહુ હાઈ છે. એના કારણે ઘણા બધા જેને એમ કહેવાય કે જંતુઓ, બેક્ટેરિયાઓ થતા જ નથી અને રોગ વિમુક્ત વાતાવરણ થાય છે ગાયના છાણમાં. ગાયના મૂત્રનું પણ ઘણું મહત્વ છે. ઘણા બધાને જેને વાંચ્યું હશે અથવા તો જોયું હશે ને ખ્યાલ હશે કે ઘણા બધા રોગો એવા છે કે ખાલી ગૌમૂત્રના સેવનથી દૂર થઈ જતા હોય છે. એટલે આપણે જે લાખો વર્ષોથી જે આપણી પાસે જ્ઞાન છે, આપણે એને કહીએ કે આ જ્ઞાન તો ટેસ્ટેડ નથી એટલે એને મૂકી દો. કે કોઈ પ્રાણીનું કે કોઈ પક્ષીનું કે કોઈ મનુષ્યનું મળ કંઈ થોડું શુદ્ધ હોય. મળ તો કેવું હોય કે એ તો અશુદ્ધમાં અશુદ્ધ વસ્તુ હોય શરીરની. પણ ગાયનું મળ, વેદોમાં લખ્યું છે કે ગાયનું મળ છે એ પવિત્ર છે. પણ આપણે જ્યાં સુધી પેલા લોકો પ્રૂવ કરે નહીં, તેમને 40 વર્ષ લાગ્યા. તો 40 વર્ષમાં તો કેટલા લોકોએ ઘરમાંથી કઢાવી નાખ્યું. આજે પણ મને યાદ છે, અમારા ગામના ઘરમાં છાણનું જ લીપણ કરેલું રહેતું હતું. તો ઇટ વોઝ, આઈ મીન, સો તમને લાગે કે તમે એની સોડમ છે કે એની જે પવિત્રતા છે, તમે તરત જ ભગવાનનું નામ લેવાની ઈચ્છા થાય એ ટાઈપનું વાતાવરણ ત્યાં આગળ થાય. એટલે આ બધું તો કેવું છે કે પ્રૂવ કરવાનું હોય. એટલે ભગવાન કહે છે કે હું તને જે જ્ઞાન આપું છું એ કેટલું જૂનું છે કે એ હવે બતાવશે આગળ. કેટલા વર્ષો જૂનું છે એ હમણાં બતાવશે. બિલિયન્સ ઓફ યર્સ જૂનું છે ને હવે હું તને આપી રહ્યો છું. પણ જુઓ, અહીંયા આગળ મોટી વાત એ છે કે અર્જુન બી જે છે સામે પ્રશ્ન પૂછશે ભગવાનને. એવમ પરંપરા પ્રાપ્તમ રાજર્ષયો ઇમમ રાજર્ષયો વિદુ સ કાલે ને મતા યોગો નષ્ટ પરંતપ. આ વાક્ય ભગવાનનું જ છે. ભગવાન કહે છે કે આ જે જ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા, ભગવાન પણ પરંપરા પ્રાપ્ત શબ્દ યુઝ કરે છે. પ્રભુપાદે નહીં તો હું તમને એમ કહું કે આ બુક આપણી જે ભગવદ્ ગીતા લખી એમાં અનેક જગ્યાએ, કદાચ 50થી વધારે જગ્યાએ એમને લખ્યું હશે પરંપરાનું શું મહત્વ છે. એટલે ગમે તેની ભગવદ્ ગીતા ખોલીને બેસી જઈને અંદર કંઈક આડો અવળો એવો વિચાર મૂકી દીધો હોય જે આપણા મગજમાં ઘૂસી જાય તો આપણું સત્યાનાશ થઈ જાય. જેવી તમે કીધું ને, ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું કે માયાવાદી ભાષ્ય સુનીને હોય સત્યાનાશ. એટલે કોઈ પણ ભગવદ્ ગીતા ઉપાડીને વાંચવી એ આપણા માટે બહુ જ હાનિકારક છે. એ એવું છે કે કોઈ પણ દવા લઈને ખાઈ લેવી, પછી તમને પેટમાં દુખતું હોય ને તમે માથાની દવા લઈ લો એના જેવું છે. એટલે ઘણી વાર તો દવા ના હોય, પોઈઝન પણ હોય. એટલે ધેટ ઇઝ વોટ ભગવાન પરંપરાનું કહે છે અહીંયા આગળ. અને આ જ્ઞાન એ વખતે રાજાઓને આપવામાં આવતું. રાજાઓ જે હતા એ રાજાઓને સ્પેશિયલી ટ્રેન કરવામાં આવતા અને એને રાજર્ષિ કહેવાય. ગઈકાલે આપણે ભરત મહારાજની કથા સાંભળી હતી, રાઈટ? ભરત મહારાજની સ્ટોરીમાં આપણે જોયું આખા વિશ્વના રાજા હતા એ રહ્યા. હી વોઝ ધ એમ્પેરર ઓફ એન્ટાયર વર્લ્ડ, રાઈટ? અને એમને જે જ્ઞાન હતું એ બહુ જ જેને કહેવાય પ્યોર હાઈ ક્વોલિટીનું નોલેજ હતું એમનું. અને
એવા રાજર્ષિઓને આ જ્ઞાન આપતા. રાજર્ષિ એટલે રાજા પણ ખરા અને ઋષિ પણ ખરા, બે ક્વોલિટી જેમના હોય એમને રાજર્ષિ કહેવાય. તો એ રાજર્ષિઓને આપતા હતા, પણ પરંપરા છે ને એ વચ્ચે તૂટી ગઈ કાળાંતરે. એટલે કાળ છે એનો ખેલ એવો હતો કે વચ્ચે આ પરંપરા તૂટી ગઈ, એના કારણે આ જ્ઞાન નષ્ટ થઈ ગયું. એ જ જ્ઞાન છે હું તને ફરીથી આપું છું. એટલે અર્જુન જે છે તરત પ્રશ્ન પૂછે છે કે તમે ને હું તો કોન્ટેમ્પરરી છીએ, રાઈટ, સમકાલીન, જેને કહેવાય કે વી આર લિવિંગ ઇન ધ સેમ ટાઈમ. સ્ટીલ એવું કેવી રીતે બને કે તમે આટલા વર્ષો પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું? એટલે આપણી ગીતા જે છે ભગવાન અને અર્જુન વચ્ચેના પ્રશ્નો જવાબની છે. જુઓ, પ્રશ્નનો મોકો ભગવાને પણ આપ્યો છે. આદરો વિશ્વાસ નથી મૂકવાનો, પ્રશ્ન તો પૂછવાનો જ છે, પણ આવું જે પ્રશ્ન અને જવાબનું જે છે જે આખું નોલેજ એ બીજે ક્યાંય નથી મળતું. તમે કમાન્ડમેન્ટ્સ જુઓ કે તમે જે આના કુરાનના આદેશ જુઓ, તો એ બધામાં there is a one way flow of communication. પણ અહીંયા તો પ્રશ્નનો જવાબ છે. એટલે અર્જુનને એક મોકો છે. અર્જુન પૂછે છે કે ભગવાન તમે ને હું તો ઓલમોસ્ટ સરખા, તો તમે ક્યારે એમને આપી દીધું જ્ઞાન? બહુ સરસ પ્રશ્ન છે. અને અહીંયા આગળથી આપણે સમજવાનું છે કે છેતરનાર અને છેતરાલાની વચ્ચે ખરેખર કોને નુકસાન છે. એટલે છેતરનાર દરેક સમયમાં છેતરાલાનો લાભ લે છે, અને છેતરનાર હંમેશા તેના અનુયાયીઓને તેમની જીવનશૈલી ચાલુ રાખવા માટે જે કંઈ પણ ખુશામત કરવાનું લાગે એ બધું કરે છે. એટલે આપણા બધાની ફરજ છે કે આપણે છેતરાઈએ નહીં, અને શ્રી કૃષ્ણની જે પ્રામાણિક સ્તોત્ર, જેને કહેવાય ઓથોરાઇઝ રિસોર્સ, એને આપણે વળગી રહેવું જોઈએ. હવે ભગવાન બોલ્યા, બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરંતપ. ભગવાને ફરીથી કીધું કે મારા ને તારા ઘણા બધા જન્મો થઈ ગયા છે, એ બધાનું હું જાણું છું, પણ તું જાણતો નથી. કેવું સરસ વાત છે, રાઈટ? આવો જ એક શ્લોક ભગવાને બીજા અધ્યાયમાં કીધો હતો. કયો શ્લોક કીધો હતો? કે તું અને હું પહેલા પણ હતા અને પછી પણ રહીશું, ને રાજાઓ પણ હતા અને રહીશું. એ શ્લોક કયો હતો? તમારામાંથી કોઈ એ શ્લોકના કદાચ 2 શબ્દો પણ બોલી શકશે તો મને આનંદ થશે. હરે કૃષ્ણ. ખુશી માતાજી, ફ્લોર ઇઝ ઓપન. પહેલા તું પણ હતો, હું પણ હતો, અને આ રાજાઓ પણ હતા, અને ભવિષ્યમાં પણ આપણે બધા રહેવાના છીએ. એ શ્લોક કીધો. એ શ્લોક ને આ શ્લોકનું તાત્પર્ય મળતું આવે છે. તો કોઈ બોલી શકશે તો ઇટ્સ વેરી ગુડ. યસ, જય શ્રી. અક્ષતા માતાજીને અનમ્યુટ કર્યા છે, અને જયશ્રી માતાજી બંનેને. ન ચૈવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાદીપા ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. વેરી ગુડ માતાજી, થેન્ક યુ વેરી મચ. અક્ષતા માતાજી, તમે પણ આ શ્લોક બોલવાના હતા? યસ, ઓકે. ના, સેમ કે શ્લોક નહીં ખ્યાલ હતો, બટ એટલું ખબર હતું કે 2.11 માં જે શ્લોક હતો એ શ્લોક જ્યારે અધ્યાય 2 માં એમણે કીધેલું કરુણા માટે કે આપણે બોડી નથી, આપણે આત્મા છીએ, આપણે નાશવંત છીએ, તો એના માટે શ્લોક યુઝ કર્યો હતો એમણે. થેન્ક યુ. તો મારે એમનો ભાવાર્થ કેવો હતો મને એક્ઝેક્ટ શ્લોક નહીં ખ્યાલ હતો. અચ્છા, ઓકે, બહુ સરસ. આ બધા શ્લોકો છે ને જેવેલ્સ જેવા છે. આમ યાદ રાખીએ તો ખૂબ આપણને એવું લાગે આપણી પાસે ઘરેણું છે, હે, એક શક્તિ હોય એવું લાગે આપણામાં. તો પ્રભુજી, આ 108 માંનો પાઠ છે. આ મેં પહેલા આગળ કરેલો છે એમાં. હા, તમને પાક્કો હશે. આઈ નો યુ મસ્ટ હેવ. નેહાબીનો બી મને યાદ હતું, પણ પૂછો એ રીતે ને એટલે મને ખ્યાલ ના આવ્યો શ્લોક કયો છે. અચ્છા, ઓકે. હવે ભગવાન સમજાવે છે કે મારા બધા જન્મો થઈ ગયા, તમારા જન્મ થઈ ગયા, તો આ શું છે સાયકલ? તો આ સાયકલ આપણને આ એક ચાર્ટમાં ખબર પડે છે. ન સમજાય તો ડોન્ટ વરી, ઓકે? કોઈને ગભરાવાની જરૂર નથી. પણ શોર્ટમાં આપણે સમજવું હોય, આપણું વિઝન છે ને આપણા જીવનની અવધિ જેટલું જ હોય છે અત્યાર સુધી. કારણ કે આપણે એવા પાશ્ચાત્ય સંસ્કૃતિમાં ભણેલા છીએ ને, એટલે લોકોને ઠસાઈ દેવામાં આવ્યું છે કે ધીસ લાઈફ ઇઝ ઓલ, નથિંગ ઇઝ બિયોન્ડ ધ લાઈફ, નથિંગ ઇઝ બિફોર ધ લાઈફ. જીવન પહેલા કશું નહોતું, પછી બી કશું નથી. પણ અહીંયા ભગવાનનું જે સમજાવે છે એમાં તમે જુઓ, એક કળિયુગ જેમાં આપણે અત્યારે છીએ, એનું કળિયુગની અવધિ કેટલી છે? અવધિ માને ડ્યુરેશન 4,32,000 વર્ષ, 4,32,000. નીચેનો હું ચાર્ટની વાત કરું છું. ઇઝ ધેટ ક્લિયર? નીચે જે ચાર્ટ છે, ઓકે? તો કળિયુગથી ડબલ છે દ્વાપર યુગ, એમાં 8,64,000 વર્ષ, 8,64,000. ત્રેતાયુગ એનાથી 3 ગણો, 12,96,000 વર્ષ. સત્યયુગ એનાથી 4 ગણો, 17,28,000 વર્ષ. અને ચારેને ભેગા કરીએ તો 4.32 મિલિયન યર્સ એના એ જે છે
એ 4 યુગ ભેગા થઈને એક દિવ્ય યુગ થાય, અને એવા 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મન્વંતર થાય, ઓનલી 1 મન્વંતર. અને એનું ટોટલ યર્સ આપણે કાઢીએ 71 મલ્ટીપ્લાય બાય 4.32 મિલિયન યર્સ, તો એનું આવે આપણને 306.72 મિલિયન યર્સ. અને આ જે છે એ આખું એક મન્વંતર કહેવાય છે. અને એવા 14 મન્વંતર ભેગા થાય, અને 14 મન્વંતર અને 15 સંધ્યાઓ, એને ટોટલ 4.32 બિલિયન યર્સ થાય, એને એક કલ્પ કહેવાય. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ. ઓકે. અને ભગવાન આવા બ્રહ્માજી જે છે એ આવા 36,000 કલ્પ અને એટલી જ રાત્રિ, એટલું એમનું આયુષ્ય છે બ્રહ્માની જે પોસ્ટ હોય એમાં, રાઈટ. અને એ બ્રહ્માજી એટલે ટોટલ 311.04 ટ્રિલિયન યર્સ નું આયુષ્ય ખાલી બ્રહ્માજીનું છે. એટલે બ્રહ્માજીને અત્યારે 50 વર્ષ વીતી ગયા છે. એટલે બ્રહ્માનું આયુષ્ય જે છે એ 155.52 યર્સ અત્યારે થયું છે. આ તમને સ્લાઇડ્સ પણ આપવામાં આવશે, એટલે યુ વિલ હેવ ટાઈમ ટુ અન્ડરસ્ટેન્ડ. પણ અને ફર્ધર મનુનું જીવન પણ આપ્યું છે. એટલે મનુનું ભગવાને સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું, સૂર્યદેવ વિવસ્વાને મનુ જે હતા એમને આપ્યું, અને એ મનુનું જન્મનું અહીંયા આગળ આખું જે છે કેલ્ક્યુલેશન કર્યું છે. અને એના ઉપરથી કાઢીએ તો 12 કરોડ વર્ષ પહેલા ઓલરેડી આ ધરાતલ પર, આપણી પૃથ્વી ઉપર ભગવદ્ ગીતાનું અવતરણ થઈ ચૂક્યું હતું. અને પછી ભગવાન કહે છે કે એ કાળક્રમે એ જતું રહ્યું, એટલા માટે મારે આ તને ફરીથી કહેવી પડે છે. એટલે બ્રહ્માની આખું કેલ્ક્યુલેશન પ્રમાણે જઈએ તો બ્રહ્માનો 1 સેકન્ડ બરાબર આપણા 1 લાખ વર્ષો થાય. તમે વિચારો, આપણે આવું એક ઉદાહરણ આપણા જીવનમાં આપવું હોય તો કોઈ આપી શકે કે આપણાથી ઓછી આયુષ્ય વાળું કોઈ જીવન તમે કહો કે જેને એવું લાગે કે મનુષ્યનું આયુષ્ય તો આ બ્રહ્મા જેટલું મોટું છે? કોઈને ઉદાહરણ કોઈ આપી શકતું હોય તો આપી શકે છે કે એટલું ઓછું આયુષ્ય આપણા જીવન જાણવામાં આવ્યું હોય કે જેને એવું લાગે કે મનુષ્યનું જ આયુષ્ય આ બ્રહ્મા જેટલું વધારે છે. હરે કૃષ્ણ. એનીબડી ફ્રોમ લાસ્ટ બેચ ઓલ્સો વેલકમ. હરે કૃષ્ણ. યસ. ડોક્ટર ભાવિતા ધ્રુવ. ડોક્ટર ભાવિતા ધ્રુવ ને કર્યા છે. યસ માતાજી. હરે કૃષ્ણ. હાજી, હરે કૃષ્ણ સર. નોર્મલી વરસાદ વખતે જે નાના જીવડા લાઇટ પાસે ઉડતા હોય છે, એમનું આયુષ્ય ઘણું જ ઓછું, એટલે વિધિન અ મિનિટ્સ એ લોકોનું એન્ડ થતું હોય છે. કદાચ એ લોકોની નજરમાં આપણા વર્ષો ઘણા લાંબા થઈ છે. યસ માતાજી. થેન્ક યુ વેરી મચ. એકદમ પરફેક્ટ આન્સર. સો યસ, આ જે જીવડા હોય છે વરસાદમાં થાય છે રાતે, એ મે બી અડધા કલાકની અંદર એમનો જન્મ, પછી એમની યુવાવસ્થા, પ્રજનન, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ, આ બધા જ સ્ટેપ એમના વિધિન ફ્યુ અવર્સ, થોડાક કલાકમાં જ આ બધા આવી જતા હોય છે. એટલે એ જોવે તો મનુષ્યનું તો એને એવું લાગે કેટલું મોટું આયુષ્ય છે. એટલે આપણે એવું વિચારવાનું નહીં કે આયુષ્ય ના હોય લાંબુ. આયુષ્ય લાંબુ હોઈ શકે છે. અને આપણે પહેલા અધ્યાયમાં જ આઈ થિંક વાત થઈ હતી કે સત્યયુગમાં મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. પછી ત્રેતા આવ્યો તો એમાં 10,000 વર્ષનું થઈ ગયું, 1 0 જતો રહ્યો. પછી દ્વાપર આવ્યો તો 1000 વર્ષનું થઈ ગયું, મેક્સિમમ 1000 વર્ષ સુધી તો જીવી શકે એમ. અને પછી કલી આવ્યો તો કલીમાં મેક્સિમમ 100 વર્ષનું થયું. 100 વર્ષ જીવે તો બી એમ લાગે ઓ માય ગોડ 100 વર્ષ, રાઈટ. તો એ વખતે જે હતું 1 લાખ વર્ષનું આયુષ્ય, ત્યારે એમાં ઘણી બધી એવી એક્ટિવિટી થઈ શકે કારણ કે મનુષ્ય પાસે ટાઈમ હોય. પણ બ્રહ્માજીનું આયુષ્ય તો તમે જુઓ, એમનો 1 સેકન્ડ જ 1 લાખ વર્ષની છે. તો ભગવાન જે છે આ બધું જ્ઞાન છે જે ગીતાનું, એ એમને આપ્યું. એમને જે આ સંપ્રદાય બનાવ્યા 4, એ 4 સંપ્રદાયનું અહીંયા વર્ણન છે કે એમને ગીતાનું જે જ્ઞાન છે, મૂળભૂત જ્ઞાન, જેવી રીતે અહીંયા આગળ આપણે કીધું કે સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું, એવી જ રીતે એમને આ જ જ્ઞાન જે છે એ 4 મેઇન સંપ્રદાય બનાવીને પણ આપ્યું છે એમને. એમાં છે બ્રહ્માજીને એક આપ્યું, એક લક્ષ્મીજીને આપ્યું, એક શિવજીને આપ્યું, અને 4 કુમારો. આ ભગવાનના જેને કહેવાય કે મોટામાં મોટા ભક્તો જે હતા એમાંના આ 4 છે. તો આ 4 પોતપોતાનો જે એમનો સંપ્રદાય છે, લાઈક બ્રહ્માજીનો જે સંપ્રદાય છે એને બ્રહ્મ સંપ્રદાય કહેવાય છે. એમાં માધવાચાર્ય નામના મોટા આચાર્ય આવી ગયા. લક્ષ્મીજીનો સંપ્રદાય છે એને શ્રી સંપ્રદાય કહે છે. શ્રી સંપ્રદાયમાં રામાનુજાચાર્ય આવી ગયા, મોટામાં મોટા જેને આચાર્ય કહેવાય. પછી શિવ સંપ્રદાય અથવા રુદ્ર સંપ્રદાય કહે છે, એમાં વિષ્ણુ સ્વામી આવ્યા. અને કુમાર સંપ્રદાય, એમાં નિંબર્ક આચાર્ય આવ્યા.
તો આ રીતે આ 4 સંપ્રદાયમાં જે આ જ્ઞાન છે એ પ્રોપરલી જેને કહેવાય ઓથોરિટિવલી પરંપરા દ્વારા ઉતારવામાં આવ્યું. અને શ્રીલા પ્રભુપાદનો બાજુમાં તમે જુઓ છો ફોટો, તો આખું એ જે શ્રીલા પ્રભુપાદ જે સંપ્રદાયમાં આવે છે, જેમાં ઇસ્કોન આવે છે, એને બ્રહ્મ ગૌડી સંપ્રદાય કહેવામાં આવે છે. તો એ જે સંપ્રદાય છે એ સંપ્રદાય તમે અહીંયા આગળ જુઓ તો ક્યાંથી એની શરૂઆત થઈ છે. ઇટ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ ટુ નો કે ભગવાને આ જ્ઞાન છે બ્રહ્માજીને આપ્યું. તેને રુદિ બ્રહ્માના હૃદયમાં આવીને આપ્યું. પછી બ્રહ્માજીએ જે જ્ઞાન છે નારદજીને આપ્યું, એમના પુત્ર છે નારદજીને આપ્યું. નારદજીએ વ્યાસદેવને આપ્યું. વ્યાસદેવે માધવાને આપ્યું. આ બધા નામ સાંભળીએ ને તો બી પવિત્રતા આવે, કારણ કે આખા જેવા તેવા નામ નથી. આ એવા છે કે જે લોકો ભગવાનની ચેનલનો લાઈવ પાર્ટ છે. એટલે ખાલી આપણે એમનો શબ્દ ઉચ્ચારીએ કે આપણે એમનું આશ્રય લઈએ, એમનું પુસ્તક વાંચીએ, એમને કીધા પ્રમાણે હરિનામનો જપ કરીએ તો ઓટોમેટિકલી આપણને પણ એ કરંટ જે છે આપણને પણ લાગે. પછી પદ્મનાભ, નરહરિ, માધવા, અક્ષોભ્યા, જયાતીર્થ, જ્ઞાન સિંધુ, દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જયધર્મ, પુરુષોત્તમા, બ્રહ્મણ્ય તીર્થ, વ્યાસ તીર્થ, લક્ષ્મીપતિ, માધવેન્દ્રપુરી, ઈશ્વરપુરી કોણ હતા? ચૈતન્ય મહાપ્રભુના ગુરુ હતા. ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણજીનો સાક્ષાત અવતાર છે. ભાગવતમમાં બધા જ અવતારોનું વર્ણન આપેલું છે, ને એમાં એ ત્યાં સુધીનું વર્ણન આપેલું છે કે એમના માતાનું નામ શું હશે, એ કયા ગામમાં જન્મવાના છે, એ કયા સમયે જન્મશે, બધું જ આપેલું છે. સચી માતા એમના માતાનું નામ હશે, એ નવદ્વીપપુરીમાં એમનો જન્મ થશે, બધું જ. કલ્કી અવતાર ક્યાં થવાનો છે એ પણ આપેલું છે. ભવિષ્યના બધા અવતારોનું વર્ણન જ્યારે વાસુદેવે જ્યારે ભાગવતમ લખ્યું ત્યારે થયું. અને ભાગવતમ તમને ખ્યાલ છે કે એ બધા જ પુરાણો અને બધું લખ્યા પછી, વેદો, પુરાણો, ઉપનિષદો બધું લખ્યા પછી જ્યારે વ્યાસદેવને અંદરથી કલહ હતો, અશાંતિ હતી, ત્યારે દુઃખી થઈને ભગવાનને યાદ કરે છે ને ત્યારે એમના ગુરુ નારદજી આવે છે અને એમને કહે છે કે તમે બધું લખ્યું પણ હવે ફાઇનલ જે કહેવાય કે મોસ્ટ ઓથોરિટેટિવ પાર્ટ એ લખવાનો બાકી છે. ભગવાનનું ગ્લોરિફિકેશન, ભગવાનને જે શ્રી કૃષ્ણજી છે એમનું ગ્લોરિફિકેશન તું લખ તો તને શાંતિ અને આનંદ પ્રાપ્ત થશે. અને ત્યારે ભાગવતમ લખે છે. અને કેટલું અદ્ભુત એનું તો પછી આગળ વર્ણન આવે છે કે એમના પુત્ર સુખદેવજી જ્યારે જન્મે છે ત્યારે મેં તમને કીધું હતું કે 7-8 વર્ષે જન્મ્યા અને પછી સીધા જે જન્મ્યા એવા જ તરત દોટ મૂકી જંગલમાં કે મારે સંસારથી માયાથી લેપાવું નથી. એ દોટ મૂકી અને વ્યાસજી એમની પાછળ જાય છે પણ એ ઊભા રહેતા નથી. અને પછી વ્યાસજી છે આ ભાગવતમ જે છે એ એમના શિષ્યોને સંભળાવે છે અને એમને એમ કે 2 જ લાઈન સંભળાવવાની, એવું કહે છે જે બી આવે એને, અને તમે એ રીતે જંગલમાં ભ્રમણ કરો. એમને ખબર હતી કે જ્યારે મારો પુત્ર આ સાંભળશે તો દોડતો આવશે. એટલે એમના એ શિષ્યો જ્યારે જંગલમાં એ ગાતા હતા ત્યારે એ સાંભળીને સુખદેવજી આવે છે અને પછી સુખદેવજી કહે છે કે મારે બાકીનું પણ સાંભળવું છે. ત્યારે એમને લઈને એમના પિતા પાસે પાછા આવે છે. એટલે આખું જે વાત છે એ આપણે એટલા માટે સમજવાની છે કે ધીસ ઇઝ ઓલ કમ્સ ઇન અ ડિસાઇપ્લિક સક્સેશન. માધવેન્દ્રપુરી, ઈશ્વરપુરી ભગવાન ચૈતન્ય, અને પછી રૂપ ગોસ્વામી, રઘુનાથ ગોસ્વામી, કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી કે જેમણે આપણને ચૈતન્ય ચરિતામૃત આપ્યું, નરોત્તમ દાસ ગોસ્વામી, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, શિલા જગન્નાથ દાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ અને અભયચરણ ભક્તિ વેદાંતા સ્વામી પ્રભુપાદ. તો ધીસ ઇઝ ઓલ ધ સિક્વન્સ. એટલે આ જે સિક્વન્સમાં છે એમાં જ્ઞાન છે કે ઉપરથી આવેલું છે. એટલા માટે આ ભગવદ્ ગીતા વાંચવાથી કરોડો લોકોના જીવન બદલાઈ ગયા. આપણે એવું નથી કે અત્યારે જ આપણે એનો પ્રચાર કરીએ છીએ. જ્યારથી આ બનાવી છે ત્યારથી જ આ ગીતા જે છે અલભ્ય છે. કૃષ્ણ કેવી રીતે અવતર્યા? હવે ભગવાન એમ કહે છે કે તને એવું લાગે છે કે મેં નતું કીધું? તો હું તને કહું, અજો અપી સન્ન વ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામ્યાત્મ માયા. જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. ભગવાને કહી દીધું અજો અપી. અજો માને અજન્મા. મને તું એમ ના માનીશ કે હું તારી સાથે જન્મ્યો છું, આપણે બંને સરખા છીએ. મારો તો જન્મ જ નથી થતો, ભગવાન કહે છે. એટલે જે માયાવાદી હોય અથવા ફાલતુ માણસો હોય એ લોકો શું કે કૃષ્ણ તો એક કોઈ ઐતિહાસિક પુરુષ હશે કે જેનો જન્મ થયો ને જે મરી ગયા અથવા મારી નાખવામાં આવ્યા. બાકી હી ઇઝ નોટ સમથિંગ ગોડ. એટલે એ બધી વાતો નહીં કરવાની, કારણ કે લોકોનું માનસ જ એટલું નાનું હોય ને. અને લગભગ ક્યાંય છે ને આ ફિલોસોફી, આટલી હાઈ ફિલોસોફી આવી નથી. આપણે બધા જ ધર્મો પ્રત્યે માન છે, પણ તમે જુઓ, જેને બી થોડું ઘણું વાંચ્યું હોય તો ખબર પડે કે દાખલા તરીકે ઈસા મસીહ આવ્યા તો એમને શું કીધું કે આઈ એમ સન ઓફ ગોડ, હું ભગવાનનો પુત્ર છું.
મોહમ્મદ પૈગંબર સાહેબ આવ્યા, એમને શું કીધું? આઈ એમ મેસેન્જર ઓફ ગોડ, હું ભગવાનનો સંદેશાવાહક છું. એટલે આઈ એમ ધ ગોડ અજો અપિયર સંયયાત્મા, એ કોને કીધું છે? કૃષ્ણજીએ કીધું છે કે હું અજન્મા છું, મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. ભૂતાનામ ઈશ્વરો અપિશન, ભગવાન પોતે હું કહે છે કે હું બધા ભૂતોનો જીવોનો સ્વામી છું, અને પ્રકૃતિ જે છે એનો હું અધિષ્ઠા એટલે મેનેજ કરીને, અને હું મારી માયાથી પ્રગટ થઉં છું, કોઈ બીજા રીતે પ્રગટ નથી થતો. ભગવાન સામાન્ય વ્યક્તિની જેમ માના પેટમાં આવીને પ્રસવ થઈને જન્મ્યા નથી. તમે જુઓ અહીંયા ચિત્રમાં દેખાય છે, ઇસ્કોનના ભક્તકારોએ બહુ અદ્ભુત ચિત્ર કરેલું છે કે ભગવાન જન્મતા પહેલા ચતુર્ભુજ રૂપમાં આવે છે, નારાયણ સ્વરૂપમાં, અને દેવકી અને વસુદેવ જે છે એ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તમે બાળક તરીકે અમારા ત્યાં આવો. અને ભગવાન એકચ્યુઅલી આ રીતે આવ્યા એનું પણ એક કારણ છે કે જ્યારે 6 પુત્રોને મારી નાખવામાં આવ્યા હતા દેવકીજીના, ત્યારે સ્વાભાવિક છે ખૂબ જ ભય હોય, અને આપણે જો ભગવાનના ભક્ત ના હોઈએ ને, આપણી સાથે આવું થાય તો આપણે એટલા ભયભીત થઈ જઈએ કે એટલા પરેશાન થઈ જઈએ કે આપણી યાતનાનો કોઈ પાર ના રહે. લોકો સ્યુસાઇડ કરી નાખે. તમારા નજરની સામે જ તમારા નાના બાળકને પથ્થર પર પછાડીને મારી નાખવામાં આવે તો કયા માતા કે કયા પિતા એવી જીવિત રહેવાની ઈચ્છા ધરાવે? અને એવા એક નહીં, બે નહીં, 6 પુત્રોને આ નજરની સામે જ્યારે મારી નાખવામાં આવે ત્યારે તો કોઈ ભક્ત હોય ને તો જ સર્વાઈવ કરી શકે. લોકો એવું કહે છે કે અમને આટલા બધા દુઃખ છે, અમે કેમ ભક્તિ કરીએ? પણ અહીંયા દાખલા છે, તમે જુઓ, સાક્ષાત દાખલો છે. દેવકીજી ને વસુદેવ કેવી રીતે 6 પુત્રોના મૃત્યુને જીરવી શક્યા, અને એટલા માટે ભગવાન ચતુર્ભુજ રૂપે આપીને એમને સાંત્વના આપે છે કે તમે ચિંતા ના કરશો, હવે હું આવી ગયો છું શંખ ચક્ર ગદા સાથે. અને એમને યશોદા મૈયાને બી બ્રહ્માંડ બતાવ્યું હતું મોંમાં. પછી યુદ્ધ પહેલા ધૃતરાષ્ટ્રને અને દુર્યોધનને આખી સભાને એમને મિની વિશ્વરૂપ કે ચતુર્ભુજ રૂપ બતાવ્યું છે. અર્જુનજીને પછી મહાવિશ્વરૂપ બતાવે છે. એટલે નાના દરેક પ્રસંગે ભગવાને પ્રૂવ કર્યું છે કે ભગવાન શું હોવા જોઈએ, રાઈટ? અને ભગવાન આ રીતે જન્મ લે છે. એટલે ભગવાન કે હું આવો છું, અજન્મા છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અમે નાના હતા તો પેલું મહાભારતની સિરિયલ આવતી ને, તો એવો સન્નાટો પડી જાય કે લોકોના ઘરે ચોરીઓ થઈ જતી. લોકો બહાર જાય તો રિક્ષા ના મળે, એટલી જબરદસ્ત ખરાબ સિચ્યુએશન. એટલે ત્યારનો આ શ્લોક બહુ પ્રચલિત છે, યદા યદા હિ ધર્મસ્ય. પણ ખાલી એને ગાવાથી બોલવાથી કરીએ તો પોપટિયું જ્ઞાન કહેવાય. એની પાછળનો મિનિંગ પણ આપણને આવડવો જોઈએ. ભગવાન કહે છે કે જ્યારે ધર્મનું પતન થાય અને અધર્મનું વર્ચસ્વ જામે ત્યારે હું સ્વયં અવતરું છું. એટલે ભગવાન ધારે તો અધર્મીઓને ઘડીના પલકારામાં નાશ કરી દે, પણ ભગવાન જે છે એ ભક્તોના પ્રેમને વશ થઈને આવે છે, ભક્તોને આનંદ આપવા માટે આવે છે, રાઈટ? સો દેટ ઇઝ હાઉ ધ લોર્ડ કમ્સ. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા, ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. કેટલું અદ્ભુત દ્રશ્ય છે, જુઓ તમે. ભગવાનનું એક એક ચિત્ર તમે જુઓ તો આપણા હૃદયમાં આનંદ વ્યાપી જાય. એટલે ભક્તોનો ઉદ્ધાર એમનું પહેલું છે. પરિત્રાણાય સાધુનામ, એ ફર્સ્ટ જેને કહેવાય કે એમનો પર્પસ છે આવવાનો. પછી દુષ્કૃતાનો વિનાશ તો એક તો એની બાય પ્રોડક્ટ છે કે એ તો એમ જ થઈ જાય, રાઈટ? અને ધર્મની સ્થાપના કરવા યુગે યુગે. કલિયુગમાં પણ ભગવાન આવ્યા છે. તમારામાંથી કોઈ મને કહેશે કે કલિયુગમાં ભગવાનનો જન્મ ક્યારે થયો છે? આ વાક્ય પ્રમાણે ભગવાને પ્રોમિસ આપ્યું છે કે હું દરેક યુગમાં જન્મું છું. આપણા યુગમાં પણ ભગવાન જન્મ્યા છે. અને કૃષ્ણ, અને એ કોણ હતા, કયા સ્વરૂપે આવ્યા છે? તમારામાંથી જે હજી સુધી ના બોલ્યું હોય એવા લોકોને ખાસ મારી વિનંતી, અને તમને આવડતું હોય તો એટલીસ્ટ હેન્ડ રેઝ તો કરજો જ, એટલે મને આઈડિયા આવે કે કોને કોને આવડે છે. હરે કૃષ્ણ. યસ, સો મેની પીપલ. નીતિ માતાજી તમને અનમ્યુટ કર્યા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ નીતિ માતાજી. યસ. બુદ્ધ ભગવાન. ઓકે, બુદ્ધ ભગવાન આવ્યા છે. ઓકે ઓકે, બુદ્ધ પણ ભગવાન છે, ભાગવતમમાં કીધું છે. પણ આપણા જે કાળ છે અત્યારે, આપણો સમય છે, આપણા નજીકનો ભગવાનનો અવતાર તમારે કહેવાનો છે. તમે બુદ્ધ ભગવાન કીધા એ પણ સાચો જ છે જવાબ, પણ હું સાચામાં પણ કહેવાય ને કે પેલું 100% હોય તો પણ થોડુંક વધારે, 100% કરતા ઉપર. સો કોણ બોલી શકે છે? હરે કૃષ્ણ. ધર્મેન્દ્ર પટેલ પ્રભુજી તમને કર્યા. હરે કૃષ્ણ ધર્મેન્દ્ર પટેલ પ્રભુ.
તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હાલો, હરે કૃષ્ણ. હા, બોલો બોલો ધર્મેન્દ્ર પટેલ પ્રભુ. ભાગવત મહાપુરાણ રૂપે કલયુગમાં ભગવાન હરે કૃષ્ણ, વેરી ગુડ. આજે બધાના આન્સર એવા આવે છે કે એવું લાગે છે બધા જ જાણે વેદોના ને જાણકાર હોય એવી રીતે. કેવું પ્રભુ, તમે પણ જવાબ આપી શકો છો. યસ. કૃષ્ણ વર્ણમ ત્વિષા કૃષ્ણમ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ શ્રી ચૈતન્ય મહાપ્રભુ. હરે કૃષ્ણ. બહુ સરસ, બહુ સરસ. તો થેન્ક યુ વેરી મચ. ત્રણેયના જવાબ સાચા હતા. તો ઓલ શુડ કન્સિડર કે તમારા જવાબમાં કોઈ ખોટું નહોતું. પણ યસ, આપણો નજીકનો જે અવતાર છે એ શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા અને ભગવાને કીધું દરેક યુગમાં આવીશ. એટલે કલિયુગમાં પણ આપણો જે ટાઈમ છે ને એને ગોલ્ડન કલી કહે છે. ગોલ્ડન કલી એટલે સુવર્ણ કલિયુગ. કારણ કે એટલા માટે કે આપણા ટાઈમમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો હતો અને એ આ હરે કૃષ્ણ મહામંત્રનો જપ આપીને ગયા આપણને. એટલા માટે એના કારણે આપણો ટાઈમ જે છે એ જેને કહેવાય કે ઓર બહુ જ ફાયદાકારક થઈ ગયો. બધા જ દોષો છે કળિયુગમાં, પણ કળિયુગનો એક આ બેનિફિટ છે. એવું કહેવાય ને કે 100 પ્રોબ્લેમ હોય પણ એની સામે એક સારું સોલ્યુશન હોય કે એક સારું બેનિફિટ હોય તો બધું જ જેને કહેવાય કે બેલેન્સ થઈ જાય. તો એ છે આ રહ્યું. થેન્ક યુ વેરી મચ તમારા બધાનો. હવે ભગવાન કહે છે કે મને જાણવાથી શું ફાયદો છે. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય અથવા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. આ શ્લોક ઘણા બધા ભક્તોનો પ્રિય શ્લોક છે. ઘણા બધા ભક્તોનો. કારણ કે આમાં ભગવાને એશ્યોરન્સ અને પાથ ફોરવર્ડ બંને આપેલું છે. કે ભગવાને ગેરંટી બી આપી દીધી કે ભાઈ તમારે પાછા ના આવવું હોય તો એની વ્યવસ્થા થઈ શકે છે. યસ, થઈ શકે છે, કોઈ પ્રોબ્લેમ નહીં. તમે ભગવાનના ધામમાં દિવ્ય દેહ સાથે અવતરી શકો છો. એટલે આપણે આ દેહ તજીએ ને પછી લગભગ તો થોડાક જ સમયમાં આપણને બીજો દેહ મળી જાય. એટલે આત્મા જે છે કદાચ બહુ ઓછા કેસમાં એવું બને કે એને બીજો દેહ ના મળે. જો નોર્મલ મૃત્યુ હોય અને એના કર્મો એ પ્રકારના હોય તો તરત મળી જાય. પણ આપણે ફરીથી જેને કહેવાય કે ભૌતિક દેહ લઈને જન્મીએ તો આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના કષ્ટમાંથી તો પાસ થવું જ પડે, રાઈટ? પણ એમાંથી પાસ ના થવું હોય તો એનો રસ્તો ભગવાને આપ્યું. શું? તો કે ભગવાનના જન્મ અને કર્મ એ દિવ્ય છે, એ આપણે જાણી લેવું જોઈએ. તો આપણો દેહ ત્યજ્યા પછી ફરીથી જન્મ થશે નહીં. તો એ કેવી રીતે જાણવામાં મળે? ભગવાનના કર્મો દિવ્ય છે કેમ ખબર પડે? જન્મ દિવ્ય છે આપણે આગળ જોયું કે ભગવાન આ રીતે જન્મે છે. અને એ ખાલી જાણવાથી એટલે એક આપણને ઇન્ફોર્મેશન મળી ગઈ. પછી એને આપણે અંદર ઉતારવાની હોય. રોજ જ્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ તો આપણને પણ એ યાદ આવે. આ જે બાજુમાં ચિત્ર છે તમે જુઓ, કેટલું અદ્ભુત ચિત્ર છે. આખા ગોવર્ધનને ટચલી આંગળી પર ઉપાડનારો જે છોકરો છે, જે ભગવાન છે, એ માની સામે જેને કહેવાય કે રડી પડે છે. બરાબર? તમે કાર્તિક મહિના આવે, કાર્તિક મહિનો આવશે, જન્માષ્ટમી આવશે, પછી કાર્તિક મહિનો આવશે. કાર્તિક મહિનામાં ઇસ્કોનમાં જાઓ તો સવાર સાંજ બંને દીપદાન થાય. એટલે સેંકડો હજારો લોકો જે છે એ પેલા કોડિયા તૈયાર જ હોય ને ત્યાં આગળ પેલી ડિવેટ હોય લાંબી તૈયાર કરેલી, અને બધી લાઇટો ઓફ કરી દે. એટલું અદ્ભુત આધ્યાત્મિક વાતાવરણ થાય. અને પછી જેને કહેવાય દામોદરાષ્ટકમ, નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ લસત કુંડલમ ગોકુલે ભ્રજમાનમ યશોદાભિયોલુખ લાદમાનમ પરામૃષ્ટમત્યંત તોદુત ગોપ્યા રુદંતમ મુહુર્નેત્રમ યુગ્મમ મૃજંતમ. એટલે રુદંતમ રોઈ રહ્યા છે, મુહુર્નેત્રમ એટલે રોવાના કારણે એમનું કાજળ પણ ફેલાઈ રહ્યું છે ગાલ ઉપર. એટલે ભગવાન કેવા છે, પોતાના ભક્તોને કેટલો આનંદ આપે છે. તમે જુઓ કેટલું એમનું ઔદાર્ય છે. બરાબર? જે ભગવાન જે અનેક રાક્ષસોને પળમાં મારી નાખતા હતા, જે ગોવર્ધન પર્વતને ટચલી આંગળી ઉઠાઈ લે છે, એ માથી બચવા માટે એવા દોડે છે, રાઈટ? અને માને થકાવી અને પછી જ્યારે એને બાંધતા હોય છે તો દોરડું નાનું પડે છે અને છેવટે માં એમને જ કહે છે તું જ બાંધી દે, અને પછી એ સતત બંધાઈ જાય છે, રાઈટ? આખી એની સરસ વાર્તા છે. અને ત્યાં આગળ પેલા નલ કુબેર બે જણાને મુક્ત કરે છે ભગવાન. પણ જરૂર કાર્તિક મહિનામાં તમે જાઓ ઇસ્કોન મંદિરમાં અને તમે આ દીપદાન જે આરતી વખતે તમે એટેન્ડ કરો, ખૂબ જ ભવ્ય. અને પછી આ જ ફોટો લઈને લગભગ બધા જ જે શિલા પ્રભુપાદના અનુયાયી હોય એમના ઘરે આ ફોટો હોય. સવાર સાંજ દીપદાન થતું જ હોય કાર્તિક મહિનામાં 2 ટાઈમ.
સો ભગવાનના આવા કર્મો છે, આ દિવ્ય કર્મો છે, રાઈટ? એટલે આપણે જાણીએ, એનું જેટલી વાર મનન કરીએ, દરેક વખતે મનન કરીએ એમ આપણી અંદર ઉતરે. અને એ જાણવાથી શું થશે? ભગવાન કહે છે કે ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાવવું પડશે નહીં, અને આપણે એમના ધામમાં પાછા જઈ શકીએ. આપણે એમનું ધામનું બી આપણે જોઈશું વર્ણન, કે એમનું ધામ ક્યાં આવેલું છે, કેવી રીતે જવાય, શું એનું મહાત્મ્ય છે, એ આપણે જોઈશું. ભગવાન કહે છે કે મારું સ્વરૂપ જે છે એ આધ્યાત્મિક છે, અને આપણું સ્વરૂપ કેવું છે? અલ્પકાલીન છે. એટલે આપણું જે દેહ છે એ થોડા સમયમાં નશ્વર થઈ જાય. જ્યારે ભગવાન તો લોકો એવું કહે છે કે જ્યારે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું ત્યારે ભગવાનની ઉંમર લગભગ 80 વર્ષની હતી. ત્યારે પણ ભગવાન 16 વર્ષના તરુણ યુવાન જેવા જ લાગતા હતા. ભગવાન હંમેશા જેને કહેવાય કે એક નવ યુવાન જેવા જ લાગે છે. એટલે ભગવાનનો દેહ છે દિવ્ય છે. કોઈ લોકો એવા મનગઢંત વાતો બનાવે કે ભગવાન ઘરડા થઈ ગયા અને પેલા પારધીએ તીર માર્યું ને ભગવાન શરીર છોડીને જતા રહ્યા. ધેટ ઇઝ નોટ ધ કેસ. જ્યારે દાખલા તરીકે સૂર્ય છે, સૂર્ય જે છે એ આપણે ભલે અહીંયા રાત્રિ છે અત્યારે ભારતમાં, ઘણા બધા લોકો અત્યારે કદાચ ઓસ્ટ્રેલિયામાંથી કે કેનેડામાંથી પણ જોઈન થયા છે આપણી સાથે, રાઈટ? જે પણ ત્યાંથી હોય ચેટબોક્સમાં લખી શકે છે કે એ ભારત સિવાયના કન્ટ્રીમાં હોય તો એ લોકોના ત્યાં આગળ શું ટાઈમ થયો છે તમે જુઓ. તો સૂર્ય આપણને અહીંયા નથી દેખાતો ભારતમાં, એનો મતલબ એવો છે સૂર્ય નથી, આપણે એમને જોઈ નથી શકતા, પણ સૂર્ય તો છે જ આકાશમાં. એવી જ રીતે ભગવાન હંમેશા હોય જ છે. આપણે એમ કહીએ સૂર્યાસ્ત થઈ ગયો, સૂર્ય ડૂબી ગયો, સૂર્ય ક્યાંય ડૂબતો નથી, સૂર્ય આપણને દેખાવાનો બંધ થઈ ગયો છે. એવી રીતે ભગવાનનો દેહ છે દિવ્ય છે, આધ્યાત્મિક છે. એટલે આપણની નજરે ના પડે, ધેટ ડઝન્ટ મીન કે ભગવાનનો દેહ નથી. અને આપણે જે છીએ માયાથી નિયંત્રિત છીએ. જ્યારે ભગવાન જે છે એ શું છે? ભગવાન એવું કહે છે પ્રકૃતિમાં અધિષ્ઠાયમ, એટલે ભગવાન પ્રકૃતિના અધિષ્ઠાતા બનીને આવે છે, એ બનેલા છે, રાઈટ? આપણે તો આ 3 ગુણો આજ તમે જુઓ કઠપુતળીની જેમ આપણને સત્વગુણ, રજોગુણ ને તમોગુણ નચાવે છે, પણ ભગવાન તો કે હું તો ગુણોથી ઉપર છું. બીજું, આપણું જે શરીર છે એના ઉપર આપણને, આપણું જે આત્મા છે એની ઉપર આપણને એક સૂક્ષ્મ શરીર આપવામાં આવ્યું છે, અને સૂક્ષ્મ શરીરની ઉપર આપણને સ્થૂળ શરીર, એટલે આપણે આ જે હાથ પગ મોઢાવાળું જે સ્થૂળ શરીર છે એ આપવામાં આવ્યું છે. ત્યારે ભગવાનનો આત્મા અને ભગવાનનું શરીર બંને એક જ છે. દેટ ઇઝ બિગ ડિફરન્સ. કારણ કે આપણને 3 જેને કહેવાય લેયર્સ છે. આપણું આત્મા, એની ઉપર સૂક્ષ્મ શરીર, એની ઉપર સ્થૂળ શરીર. ત્યારે ભગવાનનું જે છે, ભગવાનનું નામ જે છે, જેવી રીતે એવું ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે ભગવાનનું નામ અને ભગવાન એક જ છે. આપણે એવું છે, આપણે અહીંયા આગળ એમ કહીએ દૂધ કહીએ તો આપણને દૂધનો સ્વાદ આવવાનો છે? નથી આવવાનો. પાણી કહીએ તો તરસ છુપાવવાની છે? નથી છુપાવવાની. પણ ભગવાનનું નામ લઈએ તો ભગવાનનું નામ ને ભગવાન એક જ છે. ભગવાનનું નામ, ભગવાનનું લીલા, ભગવાનના ગુણ, ભગવાનનો રસાલો, બધું જ ભગવાનનું એક જ છે. એટલે ભગવાન એમના નામમાં સદેહ જેને કહેવાય કે અવતરિત થાય છે. તો આ ડિફરન્સ છે આપણા અને ભગવાનની વચ્ચે. ભગવાનનો કોન્ટેક્ટ કેવી રીતે કરવો તો ભગવાન બતાવે છે, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનું વર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસ. જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેને હું તે રીતે જ ફળ આપું છું. યે યથા મામ પ્રપદ્યન્તે, એટલે જેટલું આપણે શરણાગતિ વધારીએ એટલું ભગવાન આપણી નજીક વધારે આવે. આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, જે આપણે બીજા અધ્યાયમાં પણ જોયો હતો, રાઈટ? શરણાગતિનો શ્લોક જોયો હતો અને આપણે વાત થઈ હતી. ગીતાને એક જ શબ્દમાં કેવું હોય તો 1 સેકન્ડમાં કેવું હોય તો શેમાં કહી શકાય? તમારામાંથી કોઈ બોલી શકશે? આપણે એ વખતે પણ વાત થઈ હતી. હરે કૃષ્ણ. આના માટે તો ફટ દઈને હાથ ઉપડવો જોઈએ. હો, યસ, ઘણા બધા આવી રહ્યા છે. ચલો. ગીતાને 2 શબ્દમાં અથવા 1 સેકન્ડમાં જ કેવું હોય તો કોણ, શું કહેવાય? હરે કૃષ્ણ. માતાજી તમને અનમ્યુટ કર્યા. 4-5 તો હાથ ઉઠી જ જવા જોઈએ મિનિમમ. યસ. હેલો, હરે કૃષ્ણ. ભગવત શરણાગતિ. થેન્ક યુ અક્ષતા માતાજી, થેન્ક યુ વેરી મચ. બહુ સરસ. તો ભગવત શરણાગતિ એ શબ્દ છે, અને ભગવાન અહીંયા કહે છે કે મારો જે આશરો, પ્રપદ્યંતે એટલે શરણાગતિ જ છે. અર્જુને ભગવાનને કીધું હતું ને, સાધી મામત્વામ પ્રપન્નમ, હું તમારા શરણે આવ્યો છું. ભગવાન અહીંયા કહે છે કે યે યથામામ, જેટલી માત્રામાં. એટલે આપણે રોજ ભગવાનને ધરાવવાનો જે ગઈકાલે પ્રયોગ કીધો એ શેના માટે કરવાનો છે પ્રયોગ? આપણે એટલું એમની સાથે કનેક્ટ કરતા થઈએ, રાઈટ? આપણે ભગવાનને ધરાઈએ એટલે આપણો સંબંધ જે છે પાછો, જેને કહેવાય કે ફરીથી તાજો થતો જાય. આપણો તો સંબંધ છે જ જૂનો ને જાણીતો, પણ એ ફરીથી જેને કહેવાય કે એકદમ નવેસરની ઉષ્મા એ સંબંધમાં આવે. એટલે જેટલો આપણે એમનો આશરો લેતા જઈએ, જેમ જપ કરતા જઈએ, અને એમ આપણને દેખાય કે આપણો રસ્તો ખુલતો જાય છે. આપણને એવું લાગે આ ગીતાનું જ્ઞાન કેવી રીતે પચાવવું, આ બધું કેવી રીતે જેને કહેવાય પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવું. ખાલી સાંભળીને ભૂલી જવાનું
નહીં, એને જીવનમાં પણ ઉપયોગ કરવાનો ને આપણે. અહીંયા તમે 1-1 કલાક આપો છો, તમારા બધાને જેને કહેવાય કે ધન્યવાદ છે કે તમે જીવનના અમૂલ્ય 18 કલાક જેને કહેવાય કે એમાં નાખવા માટે, એમાં ઇન્વેસ્ટ કરવા માટે તમે દ્રઢ નિર્ણય થયા છો. પણ એ જ્ઞાન કેવી રીતે આવશે? તો આપણે ધીમે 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 એમનો આશરો લેવો પડશે. દાખલા તરીકે અહીંયા દેખાય છે એક ગાય છે, પ્રભુના ચરણ જુઓ તમે, અદ્ભુત છે. ગાય એમના ચરણ કમલને સ્પર્શ કરે છે અને ભગવાન જુઓ એ ગાયને કેવી એને પોતાના જેને કહેવાય બાથમાં ભરી લે છે, રાઈટ? આ પ્રેમ ભગવાન આપે છે. બીજા દ્રશ્યમાં જુઓ તો ગોપબાળ છે, ભગવાનના ચરણ જે કહેવાય કે ચરણને માલિશ કરી રહ્યા છે અથવા તો દબાવી રહ્યા છે. તો બીજા ચિત્રમાં તમે જુઓ તો ભગવાન એના જ ચરણ જે છે એ દબાવી રહ્યા છે. એટલે ભગવાન જે છે જે જેટલા લેવલમાં, જે જેટલી શ્રદ્ધાથી પોતાનો સમય, પોતાની શક્તિ, પોતાનું સામર્થ્ય, પોતાનું સમૃદ્ધિ જે ભગવાન માટે જેને કહેવાય કે ઉપયોગ કરે છે, ભગવાન કહે છે હું એટલો જ એની વધારે નજીક જઉં છું, રાઈટ? એટલે આપણે જીવનમાં 10 મિનિટ ના કાઢી શકીએ, આખા કલાક 24 કલાકનો આપણે સમય ભગવાને આપ્યો, તેમાંથી આપણે 10 મિનિટ કાઢીને આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એની માળા કેમ ના કરી શકીએ? જરૂર કરી શકીએ. અને જે કરતા હોય એ મંત્ર વધારી પણ શકે. અને ધીરે ધીરે જેમ જેમ વધારીએ છીએ એમ એવું લાગે કે પ્રભુપાદની કૃપા આપણા પર ઉતરતી જાય છે, એક આપણો સંબંધ બંધાતો જાય. અને જે 16 માળા કરે એને તો પ્રભુપાદે વચન આપ્યું છે કે જો તમે 16 માળા કરશો અને 4 જે નિયમો છે એનું પાલન કરશો તો હું તમને પ્રોમિસ કરું છું કે તમે ભગવાનના ધામમાં પાછા જશો. 4 નિયમો કયા છે? માંસાહાર નહીં કરવું, જુગાર નહીં રમવો, અવૈધ સંબંધ નહીં રાખવો અને નશો ન કરવો. આ 4 જે છે એ નિયમ. અને 5મું છે 16 માળા. 16 માળા કરતા લગભગ 1 કલાક 1.5 કલાકથી લઈ અને 1 કલાક 50 મિનિટની અંદરમાં આ થઈ જાય, ધીમે ધીમે જેમ જેમ આપણે કરતા જઈએ. પણ એનું આચાર્યનું પ્રોમિસ મળે આપણને, આચાર્યએ આપેલું જેને કહેવાય કે આપણને એશ્યોરન્સ મળે કે ભાઈ આટલું તો તમને એનું આઉટપુટ મળશે. પછી કોણ કોણ ભગવાનને જાણી શકે? તો ભગવાન અહીંયા કહે છે વિતરાગ ભય ક્રોધ મામ મન્મયા મમ ઉપાશ્રિત બહવો જ્ઞાન તપસા પૂતા મદભાવમ આગતા. રાગ ભય અને કોઈ દ્વેષથી મુક્ત થયેલા, નિરંતર મારામાં જ પરોવાયેલા, મારું શરણ લીધેલા ઘણા મનુષ્યો ભૂતકાળમાં મારા જ્ઞાનરૂપી તત્વથી પવિત્ર થયા છે અને મારા માટેનો દિવ્ય પ્રેમ પામ્યા છે. એટલે કેવા લોકો કે જે આ રીતે મુક્ત થયેલા હોય રાગ ભયથી, એ બધા. અહીંયા જે 12 મહાજનો છે, હું કાલે તમને નામ પૂછીશ, અત્યારે હું કહી દઉં છું કે સૌથી પહેલા જુઓ બ્રહ્માજી છે, એ એક મહાજન કહેવાય. મહાજન એટલે ભગવાનના મોટા ભક્ત. શિવજી ભગવાનના મોટા ભક્ત છે. નારદજી એ બહુ મોટા ભક્ત છે. પછી 4 સનત કુમાર છે. પછી પ્રહલાદ મહારાજ છે. પછી બલિ મહારાજ છે. બલિ મહારાજ જેમને પાસે વામનજી બનીને આવ્યા હતા, બરાબર. પછી યમરાજ છે. પછી ભીષ્મ પિતામહ છે. પછી જનક રાજા છે. પછી સુખદેવ ગોસ્વામી છે અને આ કપિલ મુનિ છે, રાઈટ? તો આ બધા જે છે એ 12 મહાજન છે. એ 12 મહાજન જે છે એ ભગવાન કહે છે કે ઓલરેડી ઘણા બધા લોકો મને પામ્યા છે. તમારે એવું નહીં માનવાનું કે મને નથી મળાતું. મને મળવું બહુ ઈઝી છે, સો ડોન્ટ વરી. અને આપણે વાત થઈ હતી કે આ જેલ છે, આપણે જે દુનિયા છે એ હોસ્પિટલ છે, હોટલ નથી. એટલે આપણે અહીંયા મજા માણવા આવ્યા હોઈએ તેવું ના માનવું જોઈએ. કારણ કે મોટા ભાગનો જે પોપ્યુલેશન છે, હાયર પોપ્યુલેશન, વધારે લોકો જે છે એ તો ભગવાનના ધામમાં છે. જેલમાં તો બહુ થોડા જ આવે, બરાબર. આખા સિટીની જેલની ડિઝાઇન કરવાની હોય તો એ લોકો કેલ્ક્યુલેટ કરે કે જે શહેર છે એ શહેર અને આજુબાજુના ગામમાં થઈને ટોટલ કેટલા લોકો છે, તો સમજો 50 લાખ છે. તો 50 લાખમાંથી એ લોકો કાઢે કે આમાંથી મેક્સિમમ 2% લોકો આવી શકે જેલમાં, તો એ પ્રમાણે જેલની સાઇઝ કરે. તો આપણું જે આ જેલ છે, ભૌતિક દુનિયા એ જેલ જ છે. જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ, આ 4 પ્રોબ્લેમ્સ અહીંયા આગળ આપીને આપણને અહીંયા મોકલી દેવામાં આવ્યા છે. તો એમાં બહુ ઓછા લોકો છે, જે છે એ ઉપર છે. એટલે ભગવાન એ કહે છે કે કોણ ત્યાં જઈ શકે? ભગવાન સાથે મોટા ભાગના લોકો ત્યાં જ છે. ત્યાં જવા માટેનું આ ક્વોલિફિકેશન હતું. કાંક્ષતાંગ કર્મણામ સિદ્ધિમ યજ્ઞત્વા ઇતિ દેવતા ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. એટલે સકામ કર્મ કરે તો એને એના જે દેવી દેવતા હોય એ એમને એ પ્રમાણેના ફળ આપે. આ બધા જે છે એમના મિનિસ્ટર છે. તમે મિનિસ્ટર પાસે જાઓ તો તમારું એ પ્રમાણેનું કામ થાય. પણ આપણે ટોપ બોસ પાસે જઈએ તો મિનિસ્ટરના કામ તો ચપટીમાં થઈ જાય, રાઈટ? એટલે દેટ ઇઝ વોટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ તસ્ય કર્તારમ અપિમામ વિધિ અકર્તામ અવ્યયમ. આ બધું ભાષાંતર છે ને એ બહુ જ અઘરું હતું.
બધી સ્લાઇડો ઇંગ્લિશમાં હતી, એટલે ઘણા બધા લોકોએ દિવસ રાતની મહેનત કરીને બનાવી છે આ બધું ભાષાંતર. એમાં કંઈ મિસ્ટેક રહી ગઈ હોય નાની મોટી તો એને કહેવાય કે નજરઅંદાજ કરજો, કારણ કે બહુ જ ઓછા સમયમાં આ ગુજરાતી માટેનો કોર્સ શરૂ કર્યો અને ત્યારે બધાની મહેનતથી આ જે છે એ બનાવેલું છે. એટલે અહીંયા આગળ ભગવાન ક્લિયર કરે છે કે એમની જે વર્ણ વ્યવસ્થા હતી એ વર્ણ વ્યવસ્થા શેના ઉપર હતી? ગુણ અને કર્મ. આ યાદ રાખવાનું. નહીં તો આજકાલ તો એવું છે કે લોકોને એમ જ્ઞાતિ કહો તો એમ લાગે કે આ તો જ્ઞાતિઓનો ભેદભાવ કરે છે. ભગવાન ક્લિયરલી કહે છે કે જન્મથી નથી બનતા. જ્યારે એક જ પિતાના 3 બાળકને મોકલવામાં આવે તો આશ્રમમાં, તો આશ્રમમાં એ જોવે કે આ ઇન્દ્રિયોને કંટ્રોલ નથી કરી શકતો તો એને પાછો મોકલો. ઈ વિલ બી શુદ્ર, એને શુદ્ર બનાવવાનું. પણ જે ખરેખર જેને કહેવાય ક્ષત્રિયની જેમ લડી શકે તો એને ક્ષત્રિય બનાવો. એવી રીતે ગુણ પ્રમાણેના આ 4 વિભાગો છે. તો આ જે છે વિભાગો એ શેના માટે કરવામાં આવ્યા છે? જેથી કરીને જે વર્ણાશ્રમ છે એ ખરેખર ભગવાન માટે બધા જ કામ કરી શકે. આપણા પગ છે તો એને સમજો કે આપણા શરીરમાંના શુદ્રનું કામ છે કે જે લેગ વર્ક કરે, બરાબર. આપણું પેટ છે તો એ વૈશ્યનું કામ છે કે એ જે છે પચાવવાનું કામ કરે છે, રાઈટ. આપણા હાથ છે તો ક્ષત્રિયનું કામ કરે છે. આપણું મસ્તિષ્ક છે તો એ બ્રાહ્મણનું કામ કરે છે. એટલે દરેક જગ્યાએ આ 4 કેટેગરી તો હોય જ છે, પણ એને 4 ભગવાનના કામમાં પ્રવૃત્ત થાય તો ધેટ ઇઝ કોલ્ડ રિયલ વર્ણાશ્રમ. ભગવાન કહે છે નમે કર્માણિ લિંપંતિ નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ્યો બી જાનાતિ કર્માભિર્ના સ બધ્યતે. કર્મમાં બંધાવું ના હોય તો આપણે જાણવું જોઈએ કે ભગવાનને કોઈ કર્મો બાંધતા નથી, અને તો જ આપણે આમાંથી બહાર નીકળી શકીશું. અને પૂર્વમાં પણ, એટલે કે પહેલા પણ જેટલા બધા સારા મોટા મોટા મુનિઓ હતા એ બધા પણ મને જાણીને મોક્ષ પામ્યા હતા. એટલે આપણે આપણો કર્મ બજાવતા ભગવાનને જાણવાના છે. અહીંયા આગળ ભગવાન કહે છે કે કર્મની આંટી ઘૂંટી જે છે સમજવી બહુ કઠિન છે. કર્મણ્ય હિ અપી બોધવ્યમ. એટલે દાખલા તરીકે અહીંયા તમને ચિત્રમાં દેખાય છે કોઈ માણસ જે છે એ કોઈ પ્રાણીને મારીને ખાય છે તો બીજા જન્મમાં એને હિંસક પ્રાણી બનવાનો મોકો આપવામાં આવે છે જેથી એ ખાઈ શકે બીજાને. પણ અલ્ટિમેટલી પ્રાણી જે છે જે શરીર પર કપડાં ધારણ ના કરે જાહેરમાં તો એને વનસ્પતિ બનવું પડે છે. આખો દિવસ તમસમાં જે દારૂ પીને સૂતા રહે છે તો બીજા જન્મમાં રીંછ જેવું જેને કહેવાય જન્મ મળે છે. તો આ બધા જે છે એ આ જ જીવનના કર્મો છે જે બીજા જીવનમાં આપણને નવું શરીર અને નવું વાતાવરણ આપે છે. એટલે આપણે આપણી આજુબાજુમાં જોવાનું છે અને બીજાના વિચારો જે છે એનાથી આપણે પ્રભાવિત થયા વગર આપણી લોંગ ટર્મ બેનિફિટ જે શ્રેય છે એને આપણે સમજવાનું છે. અકર્મ, વિકર્મ અને કર્મ એ ભગવાન સમજાવે છે કે જે ફળની આસક્તિ છોડીને સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે અને બધા કર્મોમાં પ્રવૃત્ત ના રહે છતાં કશું કરતો નથી એને કર્મ કહી શકાય છે. કૃષ્ણ ભાવનામૃતમાં પૂર્ણ રીતે તલ્લીન હોય, જેવી રીતે પ્રભુપાદનો અહીંયા આગળ ફોટો જોઈએ છે આપણે, એ જે કાર્ય કરે છે એના બધા જ કાર્યો કેવા છે? યજ્ઞ જેવા છે. અને ઘણા લોકો એવું કહે છે કે શ્વાસોશ્વાસ જે છે, પ્રાણાયામ જે છે, જેને કહેવાય છે કે કુંભક કરે છે કે શ્વાસને અંદર રોકવાનો અને શ્વાસને બહાર રોકવાનો. તો આને પણ એક ટાઈપનો યજ્ઞ કહેવામાં આવ્યો છે. તમે અહીંયા આગળ ફોટામાં જોઈ શકો છો કે આખું જે ફેમિલી છે એ જો ભગવાનના કાર્યમાં હોય તો એ કેવી રીતે જીવનને જ યજ્ઞ બનાવી શકે છે. એટલે કોઈ ધનથી યજ્ઞ કરે, કોઈ તપથી યજ્ઞ કરે, કોઈ અષ્ટાંગ યોગથી યજ્ઞ કરે અને કોઈ વેદાભ્યાસનો અભ્યાસ કરીને યજ્ઞ કરે છે. ભગવાન એ કહે છે. એટલે આ બધા કરતા ભગવાન કહે છે ધનથી કરતા જ્ઞાનનો યજ્ઞ કારણ છે, અને જ્ઞાનના યજ્ઞ કરતા પણ જે કર્મની સમાપ્તિ તમારા આધ્યાત્મમાં ભગવાનમાં થાય છે એ યજ્ઞ સૌથી શ્રેષ્ઠ છે. અને જે મનુષ્ય યજ્ઞ નથી કરતો એને આ જીવનમાં તો ઠીક છે, પરલોકમાં પણ એને શાંતિ મળતી નથી. અને અહીંયા આગળ હવે જે છે એનો મિનિંગ સમજાયો છે કે કેવી રીતે તમારે જ્ઞાન મેળવવું. આ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે ભગવદ્ ગીતાનો. તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. ગુરુ શોધવા જોઈએ આપણે. ગુરુ શોધીને એને આપણે પ્રણામ કરવા જોઈએ. પ્રણામ કરીને એમની સેવા કરવી જોઈએ અને એમને આપણે જિજ્ઞાસાપૂર્વક પ્રશ્નો પૂછવા જોઈએ. એવું નહીં કે એમને નીચા કરવા માટે કે આપણી જાતને ઊંચા બતાવવા માટે પ્રશ્ન કરીએ, પણ જિજ્ઞાસાપૂર્વક પ્રશ્ન કરીએ તો આપણે જે છે સાચું જ્ઞાન મળે. આના ઉપરની એક આપણે ઘટના પણ જેને કહેવાય આના પછી જોઈશું. એટલે ભગવાન કહે છે તને સમસ્ત પાપીઓમાં પણ સર્વાધિક પાપી સમજવામાં આવે તો પણ જો આપણને આ દિવ્ય જ્ઞાન મળેલું છે એમાં આપણે સવાર થઈશું તો આપણા બધા દુઃખને જે છે પાર કરી દઈશું. કારણ કે જ્ઞાન કેવું છે? અગ્નિ જેવું છે. એ લાકડાને ભસ્મ કરી દે છે. just we will end up within maybe 5 to 7 minutes maximum.
પણ આ ઘટના સમજવા માટે આજે આગળ શ્લોક જોયો તદ્વિધિ પ્રણિપાતેને, એના માટે આ ઘટના સમજવી બહુ જરૂરી છે. નારદજી જે છે તમને ખ્યાલ છે 12 મહાજનોમાંના એક છે અને બહુ જ મોટા ભક્ત છે ભગવાનના. એક દિવસે પ્રયાગરાજ તમને ખબર છે ત્યાં ત્રિવેણી સંગમ થાય છે, તો ત્યાં માઘ મેળા થાય. માઘ મેળામાં ઘણા લોકો, કરોડો લોકો સ્નાન કરવા આવે. તો એ જગ્યાની પવિત્રતા છે. નારદજી એક વખત બ્રહ્માંડમાંથી આવ્યા અને એમને પ્રયાગમાં સ્નાન કરવા, ઘણા ઋષિ મુનિઓ આવે છે, તો એ સ્નાન કરવા જતા હતા. તો ત્યાં જતા હતા તો એમને જોયું તો દોડતું એક હરણ આવે છે અને એના ગળાની આરપાર એક તીર મારેલું હોય છે અને એના પગ તૂટી ગયા હોય છે. લંગડાતું એ ધાડ દઈને પડે છે ત્યાં આગળ. એટલું કણસતું હોય છે. નારદજી દુઃખી થઈ ગયા. ભગવાનના ભક્ત ને એટલે બીજાને દુઃખી જોઈને ખૂબ કરુણા આવે એમને. પછી એ હજી તો એને જોતા હતા એટલી વારમાં તો એક ડુક્કર આવ્યું. ડુક્કરની આંખની આરપાર તીર મારેલું હતું અને એના પણ પગ ભાગેલા હતા અને એ બી એકદમ કણસતું હતું. એને જોઈને બી નારદજીને થયું કે આ નક્કી કોઈક એવો વ્યક્તિ છે જે આ બધાને દુઃખ આપી રહ્યો છે. અને એટલે નારદજી ડુક્કર જ્યાં પડ્યું એની બાજુ જાય છે. એનાથી જાય છે અને લાગે છે કોઈક છે કે જે આ બધું કરી રહ્યો છે. એટલે પોતાનો મેઇન રસ્તો જે કેડી હોય ને જંગલમાં, એ કેડી છોડીને જંગલની અંદર જવા મળ્યા અને થોડાક આગળ જાય છે તો એક સસલું મળે છે. સસલાની તો હાલત આ બંને કરતા ખરાબ હોય છે. એના તો ગળામાંથી પણ તીર પસાર હોય છે અને એના જે કહેવાય કે મોંની અંદરથી પણ તીર પસાર હોય છે અને એટલું બધું લોહી હોય છે. એટલે નારદજીને લાગ્યું કે નક્કી કંઈક એવો છે કે જે આ બધાને યાતના આપી રહ્યો છે. એટલે થોડાક આગળ જાય છે અને ત્યાં આગળ એ જુએ છે તો સાક્ષાત યમરાજ જેવો એક શિકારી જેને કહેવાય પારધી, એ ઝાડની પાછળ આમ સંતાઈ અને ઉભેલો હોય છે. આખો કાળો એનું શરીર હોય છે, આંખો એકદમ લાલ જેવી. અને નારદજી જ્યારે જાય છે તો ઘણા બધા જે પશુઓ હોય છે એમના નારદજીના અવાજથી ભાગી જાય છે. એટલે જે શિકારી હોય છે એને ખબર પડે છે કે કોઈક આવ્યું છે કે જેના કારણે આ બધા પ્રાણીઓ ભાગી ગયા. એટલે ગુસ્સે થાય છે કે આવા તો દે, જે આવે અને હું બરાબર જેને કહેવાય કે હું કડક શબ્દોમાં લડી નાખું. એટલે એ જોવે છે તો નારદજી આવે છે. નારદજીનો તો દેખાવ સંત જેવો. એટલે એ આટલો બધો ખરાબ માણસ હોવા છતાં એને થયું કે આમને તો ખખડાવાશે નહીં મારાથી. એટલે એવું કહે છે કે સંત પુરુષ તમે ક્યાં આ બાજુ આવ્યા? મેઇન કેડી છોડીને જંગલની અંદર આવવાનું કોઈ કારણ ખરું તમારું? તમારા આવવાથી મારા બધા પ્રાણીઓ ભાગી ગયા. એટલે નારદજી કહે છે કે આ બધા જે મેં આગળ એક હરણ જોયું, એક ડુક્કર જોયું, એક સસલું જોયું, બધા એકદમ કણસતા હતા. એટલે આ બધાને તે આવી હાલત કરી છે. એટલે કે પેલો જે શિકારી હોય છે કે તમે એ બધું જવા દો ને, એ તો મારું કામ છે. કે તમારે શું કામ છે? તમે કેમ અહીંયા આવ્યા એ કહો. તમારે એમાંનું એકાદ પ્રાણી જોઈએ છે ખાવા માટે તો તમે લઈ લો. અચ્છા તમારે કે તું શું વાત કરે છે? હું કઈ પ્રાણીઓ ખાઉં? અચ્છા ઓકે. તમારે કોઈ મૃગ ચર્મ, વાઘ ચર્મ એવું કંઈ જોઈએ છે તમારે સાધના કરવા માટે? મારી પાસે એક ઓરિજિનલ વાઘ ચર્મ અને મૃગ ચર્મ પડ્યા છે કે હું તમને આપું કે તમારી સાધના સરસ થશે. કે પણ તમે એ લઈને જતા રહો કે અહીંયાથી. એટલે નારદજી કે મારે તો મૃગ ચર્મ બી નથી જોઈતું, મારે કોઈ પ્રાણી પણ નથી જોઈતું, પણ હું તને એક જ વાત કહેવા આવ્યો છું. કે બોલો જલ્દી બોલી જાઓ. કે તું આ બધાને જેવી રીતે અડધા મારીને છોડી દે છે એ બહુ ખોટું છે. તું એવું હોય ને તો તું એમને પૂરેપૂરા જ મારી નાખ. એટલે મૃગારી એકદમ ખંધુ હસે છે. મૃગારી કહે છે કે તમને એમની બહુ દયા આવે છે નહીં? કે એટલે કે નારદજી કહે છે કે જો મને તો દયા ખાલી એમની નહીં, તારી પણ બહુ આવે છે. એટલે પેલો જે મૃગારી જે હતો એ એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો. મારી દયા? મારી શું દયા? કે હું તો આવા રોજ કેટલાયને કે અડધા મારીને છોડી દઉં છું, કે મારી તમને શું કામ દયા આવે? એટલે નારદજી કહે છે તને શું લાગે છે કે આ બધા ઉપર તું જે અત્યાચાર કરે છે એ બધાનો તને બદલો નહીં મળે? એક જે છે એમાંના દરેક તું એમને જેટલી વેદના આપી રહ્યો છે એટલી જ વેદના તને આ જન્મમાં અથવા ભવિષ્યના જન્મોમાં એ જ આત્મા દ્વારા મળવાની છે. એટલે પેલાના માટે તો આ જ્ઞાન જ કંઈક નવું હતું. પહેલા તો આ જન્મની ઉપરાંત બિયોન્ડ ધીસ લાઈફ એ વિચારી જ નહોતો શકતો. રાઈટ? ધેટ ઇઝ વન પાર્ટ. અને બીજું કે આ બધા જ આત્માઓ એને કષ્ટ આપશે એ એના માટે એનાથી પણ મોટો ઝટકો હતો. એટલે કે તમે આ બધી વાત કરીને મને મારો ટાઈમ વેસ્ટ ના કરો પ્લીઝ. તમને ખબર છે મારું નામ શું છે? એટલે કે શું નામ છે? મારું નામ મૃગારી છે. મૃગ એટલે પ્રાણી અને અરી એટલે દુશ્મન. મારો જન્મ જ પ્રાણીઓના દુશ્મન તરીકે થયો છે. ભગવાન તો નારદજી કહે છે તને આ બધું કોણે શીખવાડ્યું? મારા પિતાએ મને બાળપણથી જ શીખવાડ્યું છે કે પ્રાણીઓને બધાને, પક્ષીઓને અડધા મારીને છોડી દેવાના. કે અને મને બહુ આનંદ આવે છે, કે એટલો બધો પાશવી આનંદ આવે છે જ્યારે એમને તડફડતા જોઉં ને તો મને એવું લાગે કે મારો દિવસ જે છે આજે સારો નીકળ્યો છે. કે એટલે નારદજી કહે છે કે તને ખબર છે કે
તું એક તો તારું જે કર્મ છે એઝ અ પારધી તારું જે કામ છે એ જ પાપ કરનારું છે, અને ઉપરથી તું એમને અડધા મારીને રાખે છે. એટલે જેને કહેવાય કે તને અનંત પાપ લાગવાનું છે, અને એના લીધે તું એટલો બધો તને યાતના મળવાની છે. હું તો જોઈ શકું છું મારી દ્રષ્ટિથી કે તારું આગળનો સમય જે છે એ અત્યંત કષ્ટપ્રદ છે. એટલે એ સાંભળે છે, અને જ્યારે આવા ભગવાનના ભક્તો હોય ને એ કંઈક બોલે ને તો એની અસર બહુ જેને કહેવાય આર પાર થઈ જાય હૃદયની. ઘણી વાર એવા હોય છે કે કોઈ ઘણા લોકો લાખો લોકો શિલા પ્રભુપાદને મળ્યા, પ્રભુપાદે એક જ વાર કીધું અને એમને હરે કૃષ્ણ મહામંત્રની માળા કરવાનું આજીવન ચાલુ કરી દીધું. રાઈટ. હું તમને બી રોજ કહું છું, કદાચ મારી એટલી શુદ્ધિ નહીં હોય કે એ ચાલુ થઈ શકે તમારાથી, પણ જેટલી ભગવાનનું જેણે નામ લીધું હોય એટલું એના શબ્દોમાં એટલું ભગવાન પોતે જેને કહેવાય કે આવીને પ્રવેશે, એને સામેના વ્યક્તિને આરપાર ઉતરી જાય. તો નારદજીએ કીધું કે તને આટલું કષ્ટ પડશે, એટલે પેલાને સડનલી જેને કહેવાય કે અનેક જન્મોના જે એના મન ઉપરના જે પેટાળમાં એની ઉપર જે લદાયેલો કચરો હતો એ સાફ થઈ ગયો. એને લાગ્યું કે આ માણસ સાચું કહે છે, અને એ તરત જ એનું તીરખામતું બાજુમાં મૂકી અને સીધો એમના ચરણમાં બેસી જાય છે. તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા. એને ખબર પડી ગઈ. એને કીધું કે તમે લાગો છો મોટા સંત માણસ, તમને મારા ભવિષ્યની પણ તમને આગાહી તમે કરી શકો છો, તો તમને એમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ ખબર હશે, તો મને રસ્તો બતાવો. તમે અહીંયા સુધી આવ્યા અને તમે મને આટલું બધું કીધું, તો હવે બહાર કાઢવાનું પણ તમે જ મને બતાવી શકો. મારી પાસે બીજું કોઈ એવું વ્યક્તિ નથી કે જે મને રસ્તો બતાવે. એટલે નારદજી જે છે સ્મિત આપે છે. રાઈટ. કારણ કે એમને ખબર પડી ગઈ કે હવે આને જ્ઞાન લેવાનો સમય થયો છે. જેવી રીતે અર્જુન જે છે કે જ્યારે ભગવાન જોડે બે હાથ જોડીને બેસે છે ને ત્યારે ત્યાં સુધી આખો પહેલો અધ્યાય પતી ગયો, બીજા અધ્યાયના 7 શ્લોક પતી ગયા, ત્યાં સુધી ભગવાન એક શબ્દ નથી બોલતા. જ્યારે એને લાગે છે કે પાત્રતા હવે આવી છે ગ્રહણ કરવા માટેની, ત્યારે જ્ઞાન આપો. એટલે નારદજી કહે છે કે જો ભાઈ, રસ્તો તો હું તને ચોક્કસ બતાવું, પણ મારા અમુક નિયમો છે, એ તું પાળે, હું તને કહું એમ તું કરે તો જ હું તને રસ્તો બતાવું. બોલો ને કે તમે બોલો, હું શું કરું, તમારે શું જોઈએ છે? કે મારી પાસે જેટલું બી ધન છે ને હું આપવા તૈયાર છું, કે તમે જે કહો એ કરવા તૈયાર છું, પણ મને કહો કે આમાંથી મારે બહાર કેમ નીકળવું. એટલે નારદજી કહે છે પહેલા તારું પેલું તીર છે ને, તીર કામતું, એ તું તોડી નાખ. આ શું તમે કીધું? પેલો કે તમે સમજો છો તમે શું કહી રહ્યા છો મને? મારી જીવનનું ભરણ પોષણ આની ઉપર છે, મારું પેટ આની ઉપર રહે છે, હું અને મારી પત્ની 2 જણા આની ઉપર જીવીએ છીએ, તમે એને જ તોડી નાખવાનું કહો છો. નારદજી કે જો જીવનમાં જ્યારે તમારે કંઈક વસ્તુ મોટું જોઈતી હોય તો એના માટેનો ત્યાગ પણ મોટો કરવો પડે. તું નક્કી કરી લે તારે શું કરવું છે. એટલે તરત જ પેલો પારધી હતો, પણ સામે તો ખુદ ભગવાનના મહાજન ભક્ત હતા ને. તો ઓકે, ચાલો, હું તમારા વચન પર વિશ્વાસ મૂકું છું. ત્યાં જઈને ઉભો થઈને એને તીર કામઠા ત્યાં જ બટકીને તોડી નાખે છે. હવે તો મને કહો શું કરવાનું? નારદજી કહે છે જો સાંભળ, તારા પાપ છે ને બહુ જ જેને કહેવાય વધારે છે. તું એક કામ કરજે, અહીંથી ઘરે જજે. ઘરે જઈને તારું અત્યાર સુધીના આ બધા કામોથી ત્યાં જેટલું બી ધન ઉપાર્જન કર્યું હોય એ બધું જ ધન તું ગામમાં જઈ ભગવાનના ભક્તો છે અથવા તો જે તપસ્વી લોકો છે, બ્રાહ્મણો જે છે સારા, એમને તું વહેંચ. પછી શું કરું? તો કે પછી તું એ ઘર પણ કોઈને આપી દે, તારે ત્યાં રહેવાનું નહીં. પછી તું નદીના સામા કાંઠે જા, ત્યાં ઝૂંપડી બનાવ, અને એ ઝૂંપડીમાં તારે રોજ જે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તારે આ જપ કરવાનો છે. પેલો જે પારધી છે એ કહે છે પ્રભુ આ બધું તો બરાબર અઘરું છે, મારી બધી સંપત્તિ આપી દેવી ને ઘર પણ છોડી દેવું ને અને ત્યાં સામે કાંઠે ઝૂંપડી બનાવીને રહેવું બહુ અઘરું છે, પણ હું કરીશ, એમાં ના નહીં. પણ મારા ખાવા પીવાનું શું? મારી પત્નીને હું શું? ભગવાન કે નારદજી કે તારા ફેમિલીમાં તારા કુટુંબમાં 2 જ જણા છે કે? આ 2 જણા છે. 2 જણાને તો કોઈ જ વાંધો નહીં આવે, હું તને રોજ ખાવાનું એટલું મોકલી આપીશ ને કે તારે ચિંતા નથી. પણ તારે પણ બીજું એક પ્રોમિસ આપવું પડશે. કે શું? તમે બોલો ને. તારે જેટલું જરૂર હોય એટલું જ રાખવાનું, એનાથી વધારે કશું રાખવાનું નહીં. તો પારધી કહે છે કે ઓકે, પ્રોમિસ ડન. તો નારદજી કહે છે હું જાઉં છું. નારદજી એમના રસ્તે જાય છે અને પારધી જે છે એ જોવે છે નારદજી જતા જતા જે પેલું ડુક્કર હતું, જે પેલું સસલું હતું અને જે પેલું હરણ હતું, 3 નારદજીના હાથ ફેરવવા માત્રથી પૂર્વવત થઈ જાય છે. એમને પોતાના જે શરીરના જે ઘા હોય છે બધા રૂજાઈ જાય છે અને હસતા ખુલતા કિલ્લોલ કરતા પાછા જંગલમાં નાસી જાય છે. એટલે એને થયું કે ખરેખર આ મહાપુરુષ છે અને મારા જીવનના કોઈ સદભાગ્ય હશે તો મને એમના દર્શન થયા. અને એને કીધું એ પ્રમાણે બધું જ
કે કાઢી નાખે છે અને જંગલ નદીના બીજા કિનારે ઝૂંપડી બાંધીને એ જપ કરવાનું ચાલુ કરે છે. અને જપ કરવાનું જેમ જેમ ચાલુ કરે છે, આખા ગામમાં એ વખતે તો ગામ પણ એવા હોય કે લોકો એકબીજા સાથે કનેક્ટેડ હોય. ગામમાં વાત ફેલાઈ ગઈ કે મૃગારીને નારદજીના દર્શન થયા અને એ પારધીમાંથી હવે એક જેને કહેવાય કે ભગવાનનો ભક્ત બની ગયો છે. એટલે ગામમાંથી લોકો દર્શન કરવા આવે. આ તો જે આપણે ક્યાંય ગમે ત્યાં પણ રહેતા હોઈએ તમને ખ્યાલ હશે કે શહેરમાં કે ગામમાં કે કોઈ મુનિ આવે કે કોઈ સારો માણસ આવે તો બધા એમ થાય કે એટલીસ્ટ દર્શન તો કરીએ. ઘણીવાર શું છે કે નેત્રોથી પવિત્રતા આવે, રાઈટ? તો એમને જોવા માત્રથી આપણામાં પવિત્રતા આવે. તો ગામના બધા લોકો એમના દર્શન કરવા રોજ આવે. જે આવે કંઈ લઈને આવે. કોઈના ખેતરમાં ફુલાવર વાવ્યું હોય તો ફુલાવર લઈ આવે, કોઈ ઘઉં આવ્યા હોય તો ઘઉં લઈ આવે, કોઈના ઘરે ગાય હોય તો દૂધ લઈ આવે. એટલું બધું આવે તો પેલો એમ કે મને મારા ગુરુએ ના પાડી છે, અમને બેને ચાલે ને એટલું જ લેવાનું છે, બાકીનું એ પાછું મોકલી દે. અને એમ કરતા કરતા ધીમે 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 એટલા બધા મંત્રના જાપ કરે છે કે જેને કહેવાય કે ભગવાનનો અનન્ય ભક્ત બને છે. અને પછી નારદજી અને પર્વત મુનિ એક છે, એ બે જણા વાતો કરતા હોય છે. નારદજીને યાદ આવે કે ચલો મૃગારીને હવે મળી આવું, કે ઘણો સમય થયો. એ લોકો મળવા માટે આવે છે અને દૂર ઝૂંપડીમાંથી જે મૃગારી એને જોવે છે તો એનો આનંદનો પાર નથી રહેતો ને દોડતો દોડતો જાય છે. અને દોડતો હોય છે ને તો એનો એક એક પગે લંગડાતો જાય છે. અને જેવી રીતે એના ગુરુ આવે એટલે તો સાષ્ટાંગ પ્રણામ કરવા પડે, બરાબર? તો એ સાષ્ટાંગ પ્રણામ કરવાને બદલે પહેલા એના કપડાથી, તમે અહીંયા બાજુમાં જુઓ છો એ જે ચિત્રમાં છે, એમ આમ કરીને બધી રેતી હટાવે છે. એકચ્યુઅલી રેતીમાં કીડીઓ હતી. હવે જે માણસ આટલું કષ્ટ આપતો હતો પ્રાણીઓને, એ માણસથી કીડી પણ નથી મરતી. બધી કીડીઓને હટાવીને પછી એ સાષ્ટાંગ પ્રણામ કરે છે. નારદજી કહે છે પર્વત મુનિને કે જોયું કે કેટલું પરિવર્તન છે આ વ્યક્તિમાં હરિનામના જપથી. અને એ કહે છે કે ભાઈ તું હવે કેમ છે, તારું કેમ જીવન કેવી રીતે ચાલે છે? કે તમે ગુરુજી છો મારા પહેલા જ કુટીરમાં આવો. તમે એમને તમે રસ્તામાં બધું પૂછીને જાઓ એ મને મંજૂર નથી. એટલે પછી એ કુટીરમાં લઈ જાય છે અને ચરણ કમળ એમના જે છે એ પાણીથી ધોવે છે અને એ પાણી ચરણામૃત લે છે, માથા ઉપર છાંટે છે. અને પછી નારદ મુનિ કહે છે તું કેવી રીતે જીવન જીવે છે? તો એ બોલે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એના શરીરના રૂવાડા ઊભા થઈ જાય છે અને ઊભો થઈને કીર્તન કરવા મળે છે અને ખૂબ આનંદમાં આવી જાય છે. એ કહે છે ગુરુજી તમે મને આટલું બધું ના મોકલાવો, અમે બે જણાને જોઈએ, એના બદલે તમે જે મોકલાવો છો એનાથી તો કદાચ 25-50 માણસો ખાઈ રહે એટલું બધું આવે છે. મારી તમને એ જ વિનંતી છે કે મને ખાલી 2 માણસો જોઈએ એટલું જ મોકલાવો. અને તમે મને હરિનામ આપીને તો એટલો બધો મારો ઉપકાર કર્યો છે કે મારું જીવન બદલાઈ ગયું છે. અને એ નારદજી એને આશીર્વાદ આપીને પાછા જાય છે. આ ઘટનામાંથી એ જોવાનું છે કે જ્યારે ગુરુ મળે ત્યારે શું કરવું જોઈએ? પ્રણિપાતેન, એમને સમર્પણ કરવું જોઈએ. પરિપ્રશ્નને, એમને પ્રશ્ન પૂછવો જોઈએ. અને સેવયા, એમની સેવા કરવી જોઈએ. આ 3 વસ્તુ કરવાથી આપણું જે છે જીવન છે એ સફળ થાય છે. તો ભગવાન કહે છે કે આ રીતે અજ્ઞાનને લીધે આપણા હૃદયમાં ઉત્પન્ન થયેલા સંશયને કાપી અને આપણે જે કહેવાય યોગમાં સ્થિર થવું જોઈએ. અર્જુનને કહે છે હવે તું યુદ્ધ કર. ગુરુ એટલે કોણ? કે આધ્યાત્મિક ગુરુ, કે જે શિષ્યની જવાબદારી લે. જે તમે દાખલા તરીકે ઇસ્કોનમાં તમે ગુરુ કરવા હોય એ બધા ગુરુ પરંપરા વાળા હોય. દાખલા તરીકે અત્યારે જય પતાકા સ્વામી મહારાજ છે એ નામાનિષ્ઠાજીના ગુરુ છે અને એ એમના થ્રુ દીક્ષા લેવી હોય તો દાખલા તરીકે 1 માળા ચાલુ કરો, 2 માળા ચાલુ કરો, 16 માળા જ્યારે આપણે કરતા થઈએ દિવસના અને ત્યારે 4 નિયમોનું પાલન કરીએ તો આપણે એના માટે એની માટે એપ્લિકેશન કરી શકીએ છીએ અને એમના જે કહેવાય કે આપણે શિષ્ય બની શકીએ છીએ. અને આજકાલ તો કેવું છે, શિક્ષકો પૈસા લઈ લે પછી વિદ્યાર્થીનું જે થવું હોય થાય, એવું નહીં. એકચ્યુઅલી ગુરુ શિષ્યનો સંબંધ કેવો છે કે જ્યાં સુધી શિષ્ય ભગવાનના ધામમાં પાછો ના જાય ત્યાં સુધી ગુરુએ ધરાતલ પર પાછા આવવું પડે છે. એટલે ઇટ્સ અ રિસ્પોન્સિબિલિટી. અને શિષ્યની જવાબદારી છે કે જે વચન આપ્યું છે કે આટલા હું જપ કરીશ કે આટલા હું નિયમ પાળીશ તો એ પાળવું જ પડે છે. એટલે ગુરુ જે છે એ બહુ જ જેને કહેવાય કે સન્માનને પાત્ર છે. શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. તો આ સાથે સોરી, આજે ઇટ ઇઝ 10 minutes past, બટ ઇટ વોઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ટુ ટેલ, એટલા માટે મેં સ્ટોપ નથી કર્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ખુશી માતાજી. કોઈ પ્રશ્ન હોય તો થોડાક આપણે આજે યસ જલ્પા માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. તો ખુશી માતાજી એ કહે છે કે કંઈક કારમાં છે તો એ લઈ નહીં શકે, તો કંઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. મે બી આજે કદાચ 2-3 પ્રશ્નથી વધારે નહીં લઈએ કારણ કે ઓલરેડી ટાઈમ લેપ્સ થયો છે. હરે કૃષ્ણ. કેટલા વાગ્યા સુધી પ્રભુજી લઈએ પ્રશ્ન? 10 ને 30? મે બી 10 minutes મોર. ઠીક છે. હે ને? યોગેશ સંતોકી પ્રભુજી, તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
ટિપિકલ ક્વેશ્ચન છે, કદાચ ક્વેશ્ચન થોડો ઓકવર્ડ લાગે. ભગવાને પૃથ્વીની રચના શું કામ કરી? પૃથ્વી, બ્રહ્માંડ, બ્રહ્માજીની અને બ્રહ્માંડની રચના શું કામ કરી? ડિફિકલ્ટ ક્વેશ્ચન છે. અને પછી આપણી પણ રચના શું કામ કરી, રાઈટ? હા, એ આપણને આ બધી યોનિમાં મોકલે, આમ કરે, તેમ કરે, કર્મ કરાવે, પુણ્ય કરાવે, પાપ કરાવે, એની ડેફિનેશન છે, આપણે એને ફોલો કરવાની, એ બધો હિસાબ રાખવો. તો ભગવાન શું એક ગેમ રમે છે મોટી? ઇટ્સ લાઈક અ વિડિયો ગેમ. રાઈટ, રાઈટ. બહુ સરસ પ્રશ્ન છે તમારો, બધાને લાભ થાય એવો પ્રશ્ન છે. હરે કૃષ્ણ. સો ઓકે, હજી કઈ યાદ કરવું છે પ્રશ્નમાં કે પતી ગયું? ના ના, એટલે જ બહુ ટિપિકલ ક્વેશ્ચન છે. હું આ બધા ક્વેશ્ચન મારા માઇન્ડમાં ઘણા સમયથી છે કે જેનો આન્સર મતલબ મળતો નથી વ્યવસ્થિત, સેટિસ્ફેક્ટરી આન્સર. ઓકે ઓકે, ફાઇન. થેન્ક યુ વેરી મચ. ભગવાનને પણ શું છે કે એકલા મજા નથી આવતી, એટલે એમને લાગ્યું કે કંપની તો જોઈએ, એટલે એમને આપણા બધાને ઉત્પન્ન કર્યા, રાઈટ? મે બી થ્રુ બ્રહ્માજીના થ્રુ પ્રજોત્પત્તિને બધું થયું, પણ ભગવાને જ્યારે આપણને ઉત્પન્ન કર્યા ત્યારે આપણે ઓરિજિનલી, પ્રભુપાદ લખે છે કે આપણે ઓરિજિનલી ભગવાનના ધામમાં એમના સાથે હતા, આપણે એમના પાર્ષદ હતા. એટલે એમની બધા જનું આપણું ઓરિજિનલ જે કહેવાય ને રિલેશનશિપ ભગવાન સાથે 5 પ્રકારના સંબંધથી હોય છે. મેઇન 5 સંબંધ છે: શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. કાં આપણે ભગવાનના માતા પિતા બન્યા હતા, કાં આપણે એમના મિત્ર છીએ, કાં આપણે એમની પ્રેયસી છીએ, કાં આપણે એમના લાઈક ગાય કે એમના કોઈ પણ જે કહેવાય કે એમના પાલતુ, અથવા તો એમના વૃંદાવનના ઝાડ કે નદી. એટલે આપણો કોઈ સંબંધ છે એમની સાથે, લાઈક હનુમાનજીનો સંબંધ છે, દાસ્ય સંબંધ છે, આપણે એમના દાસ તરીકે. હનુમાનજીને કોઈ એમ કે તમે ભગવાન છો તો હનુમાનજીને બિલકુલ ના ગમે. ભગવાન તો મારા રામ જ છે કે. રામ ભગવાને જયારે એમ કીધું કે વિષ્ણુ લોકમાં કે વૈકુંઠમાં આવો, તો કે ના, હું તો તમારી સાથે જ અયોધ્યાપુરીમાં જ રહું. એટલે એ બધા સંબંધ છે. પણ આપણે એ સંબંધમાં હતા ને આપણે ભગવાનથી સ્વતંત્ર રીતે કંઈક ભોગવવાની ઈચ્છા કરી. નાનો છોકરો હોય તો ના કે મારે ઘરમાં રહેવું નથી, તમે લોકો બધા મને આખો દિવસ કંઈક ઓર્ડર આપ્યા કરો, અથવા આમ કર, તેમ કર, આમ ના કરીશ, તેમ ના કરીશ, એ બધું કીધા કરો છો, હવે મારે ઘરમાં રહેવું જ નથી. એટલે છોકરો સીધો બધું છોડી અને ઘરની બહાર નીકળી પડે. તો એના પપ્પા હોય પાછળ એની જોડે જાય કે ભાઈ આ નીકળી પડ્યો છે, પણ ધ્યાન તો મારે જ રાખવું પડશે. એટલે જ્યારે સમજો બાજુમાં કોઈ પ્લેગ્રાઉન્ડ હોય એમાં રમવા જાય, તો એના પપ્પા બહારથી જોતા હોય છુપાઈને કે આ રમવા ગયો છે કે. ત્યાં આગળ બીજા છોકરા રમવા આવે ને પછી થોડો ઝઘડો થાય અને થોડા દિબાકા પડે, તો એના પપ્પા તો ચાહે કે જઈને લઈ આવું, પણ પેલો આવે નહીં. પણ પછી પેલાને ભૂખ લાગે ને એમ થાય કે હવે મારે ઘેર જવું જોઈએ, ત્યારે પપ્પા બહાર જ ઉભા હોય કે ચલ બેટા હવે તને લઈ જાઉં. એટલે આપણે બધા જે છીએ સ્વતંત્રતાથી આપણને 3 ઈચ્છા થઈ: એક કંટ્રોલ કરવાની ઈચ્છા, એક એન્જોય કરવાની ઈચ્છા, અને એક માલિકીનો ભાવ. આ 3 ભાવ આપણામાં પ્રગટ્યા, એટલા માટે આપણે અહીંયા આગળ આવ્યા છીએ. જેવા આપણે આ ભાવમાંથી બહાર નીકળતા જઈએ, જેમ આપણે ભગવાનને પાછા આપણા 5 સ્વરૂપમાંથી કોઈ એક સ્વરૂપમાં ભજવાનું ચાલુ કરીએ, તો ધીરે ધીરે અગેન આપણે ભગવાનના ધામમાં પાછા જઈ શકીએ છીએ. ભગવાને આપણને જુદા નથી કર્યા, આપણને લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ. કાલે એક પ્રશ્ન હતો ને કે ભગવાને આપણને કેમ આ જગ્યામાં મૂક્યા છે, એવો જ કંઈક પ્રશ્ન હતો. તો આપણે એને ભગવાને લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ આપેલી છે. આપણે જ ઈચ્છ્યું કે હું ભગવાનથી સ્વતંત્ર રીતે કંઈક કરું, હું મારો આનંદ મેળવું. ભગવાન જ કેમ બધાના બોસ, હું પણ થોડો બોસ બનું. તો ભગવાન એની પણ એવી વ્યવસ્થા કરી આપે છે. ઓકે, પૃથ્વી પર જા, તને થોડીક તો જેને કહેવાય સ્વતંત્રતા છે કે તારે આ કરવું હોય તો આ કર, જે કરવું હોય કર. So that's how we have come here. પ્રભુપાદા બહુ સરસ રીતે સમજાવે છે. આના ભાવાર્થમાં આપણે વાંચીએ તો આપણને એકદમ જેને કહેવાય કે એકદમ હૃદયસ્પર્શી લાગી આવે કે વાત સાચી છે. મારામાં થોડી ઈર્ષા આવી, મારામાં થોડું સ્વતંત્ર રીતે ભોગવવાની ઈચ્છા થઈ, એટલા માટે હું અહીંયા આવ્યો છું. નહીં કે ભગવાને મને તરછોડી દીધો છે. હરે કૃષ્ણ. અને ભગવાન આ બધી રચના એટલે જ કરે છે કે જેથી કરીને જેને જેવી ઈચ્છા હોય એવો એ આનંદ લઈ શકે, રાઈટ? કોઈને તરવાની ઈચ્છા હોય તો માછલીનો દેહ આપી શકે, કોઈને ઉડવાની ઈચ્છા હોય તો પક્ષીનો દેહ આપી શકે. આ બધું જ આપણા માટે કરવામાં આવ્યું છે, આપણી ઈચ્છાને સંતોષવા માટે. પિતા ના હોય, નાના બાળકને જે બી ઈચ્છા હોય એ લઈ આપે, એવું કરી આપે કે ઓકે એને મજા આવે છે, વાંધો નહીં. પછી ભલે એને એમાં એટલો ખોવાઈ જાય કે પપ્પાને યાદ બી ના કરે, બરાબર, છતાં એને એ વસ્તુ લઈ આપે પપ્પા. ધેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નિધિ માતાજી, તમે પ્રશ્ન પૂછી શકો છો. હરે કૃષ્ણ. મારો પ્રશ્ન, આ જે છેલ્લો ઇન્સિડન્સ તમે કીધો નારદ મુનિનો અને જે શિકારીનો કીધો કે શિકારી એમ કે બધા પ્રાણીને અધમરા કરીને રાખતો અને એમાં એને બહુ જ આનંદ આવતો એમ. એટલે નારદ મુનિ એને કહે છે, જે તમે કીધું જે વાત એ બહુ સરસ હતી. મારો પ્રશ્ન એવો છે
કે અત્યારે હું જે વાતાવરણમાં રહું છું અને હું જે અનુભવું છું અત્યારથી નહીં, ઓલમોસ્ટ 10 વર્ષથી, કે એવા એકચ્યુઅલી આ તો એ માણસ મારતો હતો, પણ અત્યારના જમાનામાં એવું છે કે માણસને જ રીબાતો છોડી દે છે. એટલે તીર કામઠાથી નહીં, પણ એના શબ્દોથી, એના વર્તનથી અધમરો છોડી દે છે એમ. પહેલા પ્રેમથી લઈ આવે પણ છે અને પછી મોકો મળે એટલે એને અધમરો છોડી પણ દે છે એમ. એટલે નારદ મુનિ સમજાવે છે કે તું આવું ના કર, પણ હવે ઘણા માણસો એવું સમજતા જ નથી, એ વાતને સમજતા જ નથી. તો એમને કેવી રીતના ટેકલ કરવા જોઈએ લાઈફમાં? એમને પ્રેમની ભાષા નથી સમજમાં આવતી, એમને ગુસ્સાની ભાષા નથી સમજમાં આવતી. એટલે આ સ્ટોરી કમ્પ્લીટલી સિમિલર છે કે અધમરું માણસને પણ છોડી દે. એમની સાથે શું કરવું જોઈએ? ઓકે, બહુ સરસ. તમારો પ્રશ્ન છે કે આપણે જીવનમાં, રોજિંદા જીવનમાં જે લોકો આ સમજતા નથી એના માટે શું કરવું, રાઈટ? અને કદાચ 99.99% લોકો નથી સમજતા. જે આપણને ભગવાને આ કૃપા કરી તો આપણને આ જ્ઞાન સમજવા મળ્યું, અને જ્ઞાન સમજવા મળ્યું તો આપણને ખબર પડી, એટલે આપણે બીજા સાથે એવું નહીં કરવાનું. પણ બીજા એવું કરતા હોય તો આપણે આપણાથી બને ત્યાં સુધી આપણે એમને ઇન્ફ્લુઅન્સ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ કે ભાઈ આ યોગ્ય નથી, આ બધાનું ફળ મળશે, જરૂર મળશે, બરાબર? એટલે એ ટ્રાય કરવો જોઈએ. અને એ ટ્રાય કર્યા પછી પણ એના જો દુર્ભાગ્ય હોય અને એ ના સમજે અને તમે એક હદથી બિયોન્ડ એને ઇન્ફ્લુઅન્સ પણ ના કરી શકો, સમજો કે એક હદ છે ત્યાં સુધી તમે એની વચ્ચે પડી શકો. કદાચ તમારા બાળકો હોય તો તમે એ બાળકોને રોકી શકો કે આમ ન કરાય, ભલે અત્યારે સમજતા ના હોય પણ એને તમે રોકી શકો. પણ કદાચ કોઈ મોટી વ્યક્તિ હોય અને એ સમજો કે કોઈ માંસાહાર કરતું હોય અને તમે એને ના રોકો, એને રોકો છતાં પણ એ ના રોકાતું હોય, તો તમે શું કરી શકો? તમે શક્ય હોય તેનાથી દૂર રહી શકો, ધેટ્સ ઓલ. બાકી એનાથી વિશેષ તમે શું કરી શકો? હવે દાખલા તરીકે મેં ઓવરઓલ બીજા આપણે પહેલા અધ્યાયમાં વાત કરી હતી કે 6 પ્રકારના આતતાયી હોય એમને હણવાની શાસ્ત્રો પણ ના નથી પાડતું. એટલે જ્યારે તમને પ્રતિકાર કરવાનો યોગ્ય લાગે ત્યારે તમારે પ્રતિકાર પણ કરવો જોઈએ. પછી ત્યારે અહિંસા માત્ર એ યોગ્ય નથી. દરેક વ્યક્તિની એક પોતાની પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિમાં ગીતાનું આ જ્ઞાન ઉપયોગ કરીને વ્યવહારિક રીતે ડિસિઝન લેવા પડે, આપણે નિર્ણયો લેવા પડે. અને જેમ જેમ આપણે હરિનામ લઈએ એમ આપણને ક્લેરિટી આવતી જાય કે આ પરિસ્થિતિમાં મારે આ જ કરવું પડે, અહીંયા આગળ મારે પ્રતિકાર જ કરવો પડશે, અને અહીંયા આગળ મારે જેને કહેવાય કે સલાહ આપવાની અને એને કન્વિન્સ કરવાનો ટ્રાય કરવાનો. મને એક ક્લાસમાં પ્રશ્ન હતો કે ઘરમાં બીજા બધા મને એમ કહે છે કે મારે ભગવાનને ધરાવવું ના જોઈએ, તો શું કરવાનું? તો મેં કીધું કે તમારે ભગવાનને સરસ રોજ નવું મિષ્ટાન બનાવીને ધરાવવાનું ને એમને પ્રસાદ આપવાનો. ધીમે ધીમે પ્રસાદ ખાવાથી અજ્ઞાત સુકૃતિ થાય. અજ્ઞાત એટલે ખબર ના હોય પણ તમારું પ્લસ પોઈન્ટ વધતા જાય, અને એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ જે કહેવાય કે તરત જ એને એમ થાય કે ના, જે હું કરતું છું એ ખોટું છે, આ કરવું જોઈએ. એટલે ડિપેન્ડિંગ અપોન યોર સિચ્યુએશન, તમારી શું પરિસ્થિતિ છે એ પ્રમાણે ભગવાન તમને જ્ઞાન આપે, પુસ્તકનું પણ અને તમારા હૃદયમાં અંતસ્પૂર્ણા પણ થાય. એટલે તમે જેને કહેવાય કે ભગવદ્ ગીતાને વધારે વાંચો અને જપ જે છે એ વધારે ધ્યાનથી, વધારે પ્રેમથી અને વધારે સંખ્યામાં કરો. ચોક્કસ તમને અંતસ્પૂર્ણાથી માર્ગ મળશે કે આ વ્યક્તિને કે આ ઘટનાને મારે કેવી રીતે હેન્ડલ કરવી જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. ઇઝ ધેટ ઓલ માતાજી? 3 જણા છે હજી. હરે કૃષ્ણ. તમારો અવાજ નથી આવતો જલ્પા માતાજી. રેડમીમાં હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે જેમ કલયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગ અને સતયુગ માટે જે કીધું, તો પહેલા સતયુગમાં જેમ હજારો વર્ષ બધા ભક્તિ કરતા હતા ત્યારે ભગવાન પ્રાપ્ત થતા, તો અત્યારે કલયુગની એવી કેટલી અવધિ ગણી શકાય કે આપણને એમ થાય કે હા હવે ભગવાન છે એમ? એટલે આપણે એમ અંદરથી એમ ભાવ આવે કે હા ભાઈ આ ભગવાન છે, તો એ અવધિ કેટલી એમ? બહુ સરસ, તમે સરસ પ્રશ્ન પૂછ્યો છે. જે સતયુગ હતો 1 લાખ વર્ષનું આયુષ્ય હતું અને એમાં લોકો હજારો વર્ષ તપ કરતા હતા. કર્દમ મુનિએ 10,000 વર્ષ તપ કર્યું ત્યારે ભગવાન મતલબ આવ્યા અને એમને આશીર્વાદ આપ્યા કે હું પુત્ર તરીકે તમારે ત્યાં આવીશ. અને આપણે 12 મહાજનોમાં જે છેલ્લો ફોટો જોયો એ કપિલ આવ્યા હતા. આપણા ટાઈમમાં કેટલો ટાઈમ લાગે? તો પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે પ્રભુપાદ
તમે એમ કહો છો કે જપ કરો અને આ કરો ને તો કેટલો સમય લાગે? એટલે પ્રભુપાદે એવો જવાબ આપેલો કે ઇટ ડિપેન્ડ્સ કે તમારું પાછલું કર્મ કેટલું છે. પણ પ્રભુપાદ કે મને જે કહેવાય કે રિયલાઇઝેશન થતા મને 35 વર્ષ લાગ્યા. પ્રભુપાદે એવું કીધું હતું. એટલે પ્રભુપાદ તો જેને કહેવાય જન્મથી જ ભક્ત હતા, બરાબર. તો એમને ખાલી એમના ઉદાહરણ દ્વારા કીધું, બાકી એમને તો જેને કહેવાય કે બાળપણથી જ ભગવાનનો સંસર્ગ પ્રાપ્ત હતો. પણ ઇટ ડિપેન્ડ્સ. ઘણા લોકોને એકદમ જેને કહેવાય કે સાવ નાના જીવનમાં પણ જેને કહેવાય કે ભગવાનનો અનુભવ થતો હોય છે. એટલે યે યથામામ પ્રપદ્યંતે તામ તથૈવ પ્રજામાં. એટલે આપણે જેટલા એમાં આપણું વજન મૂકશું, સામેનું પલ્લું એટલું જ વધારે જેને કહેવાય ઊંચું આવવાનું છે. એટલે ઇટ્સ નોટ અ ટાઈમ. તમે કેટલું અંદર શરણાગતિ વધારો છો તમારા સમયની, તમારી શક્તિની, તમારા સામર્થ્યની, એટલું તમને સામેથી એટલું ફાસ્ટ જેને કહેવાય કે રિસ્પોન્સ મળે છે, બરાબર. શોર્ટ ટાઈમમાં કરવું હોય તો એટલું જ આપણે વધારવું પડે. આપણે સ્લોલી સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ તો ભગવાન એવું કહે છે કે આપણું 1 પગલું એમના 10 પગલા, તો ભગવાન એ રીતે આગળ આવે. પછી આપણે 10 પગલા લઈએ તો ભગવાન 100 પગલા આગળ આવે, રાઈટ. એટલે ઇટ્સ ઓલ ડિપેન્ડ ઓન અસ કે આપણે કેટલું ફાસ્ટ રિયલાઇઝ કરવું છે, આપણામાં કેટલી ઝંખના છે, આપણામાં કેટલો જેને કહેવાય કે એમ છે કે ના મારે ભગવાનને જલ્દી જ લેવા છે, એટલા જલ્દી ભગવાન આવી શકે આપણી પાસે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી એક ચેટમાં પ્રશ્ન છે, ગીતાજીનું વાંચન ચાલુ કરીએ તો પૂર્ણ કરવું જ જોઈએ અને રોજ પવિત્ર જગ્યામાં બેસીને જ કરવું ફરજિયાત છે? મેં એવું સાંભળ્યું છે. હરે કૃષ્ણ. રચના માતાજીનો પ્રશ્ન. રચના માતાજી હરે કૃષ્ણ. ગીતાજીનું વાંચન એટલે 700 શ્લોક છે, એમાં તો 3 કલાક થાય છે. 10 થી એકાદશીના દિવસે થાય છે, ખ્યાલ છે ને. એટલે આખો 700 શ્લોક એક સાથે કરવા ડેલી એ બહુ જ મોટું ટાસ્ક છે. એટલે આપણે જે બી કરતા હોઈએ, 1 અધ્યાય કરતા હોઈએ કે 1 શ્લોક કરતા હોઈએ કે 5 શ્લોક કરતા હોઈએ, એટલું તમે કરી જ શકો છો. બીજું કે જગ્યા એટલે આમાં જગ્યા તો તમે બેસ્ટમાં બેસ્ટ ભગવાનના મંદિર તમારા ઘરમાં જ્યાં હોય કે એની સામે કરો તો શ્રેષ્ઠ જગ્યા છે, બરાબર. અને અધરવાઇઝ ના હોય તો તમે જે બી જગ્યા, દાખલા તરીકે તમારા આંગણામાં તુલસી ક્યારો હોય તો ત્યાં આગળ બેસીને પણ કરી શકો છો, બરાબર. તમારો બેઠક રૂમ છે ત્યાં આગળ બી તમે સરસ અગરબત્તી લગાવીને કરી શકો છો. એટલે કોઈ જગ્યાનો બાદ નથી. મોટે ભાગે આપણા બધા કુટુંબો એવા હોય કે જે મોટા ભાગની જગ્યાઓ આપણી અપવિત્ર ન જ હોય, તો આપણે ત્યાં આગળ રહી જ શકીએ છીએ. અપવિત્ર જગ્યા એટલે કેવું કે જ્યાં આગળ પશુઓની કતલ થતી હોય કે અયોગ્ય કામ થતા હોય તો એને અપવિત્ર જગ્યા કહેવાય. અધરવાઇઝ તો તમે ક્યાંય પણ કરી શકો છો. અને ગીતાનું વાંચન અને સાથે જપ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ખાલી વાંચવાથી અંદર નહીં ઉતરે, આપણી પાત્રતા વધારવી પડશે. એના માટે જપ કરવા બહુ જરૂરી છે. લાસ્ટ ક્વેશ્ચન લઈ લઈએ માતાજી. લાસ્ટ કેયુર પ્રભુનો ક્વેશ્ચન છે. કેયુર પ્રભુજી તમે તમારો ક્વેશ્ચન પૂછી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હમણાં તમે આજે જે પેલા રૂલ્સ કીધા કે આપણે જેમ કે માંસાહાર ના કરવું જોઈએ, પછી અને બીજા બધા જે નિયમો તમે કીધા, તો એની અંદર ઘણી જગ્યાએ હવે લોકો એવું કહે છે કે અમારા ત્યાં બીજું કઈ અન્ન ઉગતું જ નથી કે મળતું જ નથી, તો અમારે એ લોકો શું કરે? પ્રભુપાદ એવું કહે છે કે દુનિયામાં એવી કોઈ જગ્યા જ નથી, કારણ કે જ્યાં આગળ માંસાહાર મળતું હોય તો એ પશુને જીવાડવા માટે ખોરાક તો બનતો જ હોય, રાઈટ. એ પશુ લગભગ જેને બી મારવામાં આવે છે બધા શાકાહારી હોય છે બિચારા. એટલે એના માટે અનાજ બનતું હોય તો મનુષ્ય માટે અનાજ કેમ ના બને, બરાબર. આ લોકો તો શું કરે છે, હવે તો ફેક્ટરી બનાવી દીધી છે ને, એટલે સ્પેશિયલી એને ખવડાવવામાં આવે, એને તૈયાર કરવા, મતલબ જાડું પાડું કરવામાં આવે ને પછી મારવામાં આવે. એટલે ધીસ ઇઝ ઓલ એવું કહે છે કે આ બધું ખાલી ફેલાવેલો ભ્રમ છે કે બધા શાકાહારી બની જશે તો અન્ન ખૂટી જશે. એવું કંઈ કારણ જ નથી. પ્રભુપાદ તો એટલું ક્લિયરલી લખે છે અંદર, કીડીને કણ અને હાથીને મણ મળી જ જાય છે. કીડીને એક જ કણ જોઈએ, દાણો, અને હાથી રોજનું 20 એટલે જેને કહેવાય મણ ખાય. 1 મણ એટલે 20 કિલો આઈ થિંક, એટલું ખાય. પણ કોઈને ભૂખમરાના કારણે મૃત્યુ થયું એવું ક્યારેય નહીં મળે. આટલા બધા પક્ષીઓ છે, આટલા બધા જાનવરો છે જંગલમાં, બધાને કંઈકનું કંઈક તો જેટલું જોઈએ એટલું મળી જ જાય છે. ખાલી માણસ જ એવો અસન ધરાયો છે કે એને ગમે તેટલું મળે તો ઓછું લાગે, રાઈટ. પ્રભુપાદે એક દાખલો બી આપ્યો છે કે હું મોટું આખો જેને કહેવાય કે કોથળો ભરીને ચોખા મૂકી દઉં તો પક્ષી આવશે, એનું પેટ ભરાય ત્યાં સુધી ખાશે અને પછી એ ઉડી જશે, પછી બીજા દિવસે જ આવે. પણ જો માણસ જોવે ને તો માણસ આખો કોથળો ઉઠાઈને લઈ જાય, કે એને એવું છે કે મારે 6 મહિના 12 મહિના જેટલું ચાલે એટલું ચલાવવાનું. એટલે ઇટ ઇઝ નોટ ધ મેટર કે મળતું જ નથી, બધે જ મળતું હોય છે, બધાની જ વ્યવસ્થા થઈ શકે છે. અને સૃષ્ટિ છે એના સ્તોત્ર એટલા બધા અખૂટ છે ને કે દરેકની માટે વ્યવસ્થા છે, દરેક જીવ માટે. પ્રભુપાદ તો ગેરંટી આપે છે કે તમે ભૂખે કદી નહીં મરો, એ હું તમને ગેરંટી આપું છું.
એટલે એવું કદી નહીં વિચારવાનું કે આ નથી તો આ કરીએ એમ, અથવા તો એ એલાઉ છે, એવું ક્યારેય એલાઉડ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ, થેન્ક યુ. ઓકે પ્રભુજી, હવે કોઈ ક્વેશ્ચન લેવો છે? એક આદિત્ય પરમાર પ્રભુજીનો હાથ ઉપર છે, બીજા કોઈ પ્રશ્ન નથી. લઈ લઈએ, ચાલો. ચેટમાં બી છે, આમ તો કાલે બી લઈ શકીએ. 3 પ્રશ્ન થઈ ગયા. હા, એકચ્યુઅલી આ બહુ સમય થઈ, 10 10:30 તો થઈ ગયા છે. send it. આદિત્ય પ્રભુ Also, કાલે with due respect to everyone's question, પણ પ્રભુજીને સવારે 3:30 વાગે ઉઠવાનું હોય છે, તો એમને બી થોડા રેસ્ટની જરૂર છે. તો આપણે જે બી પ્રશ્નો છે આવતીકાલે રાખીએ. સો પ્લીઝ પોતપોતાના પ્રશ્નો તમારી પાસે રાખજો અને કાલે પૂછીજો. અને એ સિવાય કોઈ બી પ્રશ્ન તમે અગર જાહેરમાં ના પૂછી શકતા હોય તો પ્રભુજીનો ઈમેલ એડ્રેસ છે, એના ઉપર તમે ઈમેલ કરી શકો છો. પ્રભુજી જરૂર જવાબ આપશે. હા, આપણે મેસેજ પણ ગ્રુપમાં મુકાવી દઈશું, તો એ લોકો ઈમેલનો પણ ઉપયોગ કરી શકે છે. રાઈટ? ઓકે, થેન્ક યુ. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. જય કી જય. થેન્ક યુ. થેન્ક યુ જલ્પા માતાજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.